કરાવી દે ચાલો. આજના હનુમાન જયંતીના પાવન અવસર ઉપર આજે આપણે સૌ અહીં ભેગા થયા છીએ ત્યારે સૌ પ્રથમ હનુમાનજીને નમસ્કાર કરીને આજના આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ. તો મનોજવમમાં ઋતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયૂથ મુખ્યમ શ્રીરામ દૂતમ શરણમ પ્રપદ્યે. બુદ્ધિમતામ વરિષ્ઠમ, શ્રીરામના દૂત એવા હનુમાનજીનો આજે જન્મ જયંતિ મહોત્સવ. અને આજના દિવસે આપણો વાંચન પરબ મણકાનો 54મો ભાગ કહેવાય ને કે સાત ચિરંજીવીઓમાંના એક એટલે હનુમાન, કે રામનું નામ નહીં ફક્ત પણ રામનું કામ આગળ લઈ જનાર એ હનુમાન. અને એ હનુમાનને આજે યાદ કરી આજે આપણા 54મા મણકાની શરૂઆત કરીએ. તો શરૂઆત કરતા હું આપ સૌ વાંચન રસિકોનું 54મા વણકામાં હાર્દિક સ્વાગત કરું છું. અને આપણી મણકાની પરંપરા મુજબ એક નાનકડો વિડીયો માણીએ, ત્યારબાદ આગળનો કાર્યક્રમ શરૂ કરીએ. રાજા હરિશ્ચંદ્ર એક બહોત બડે દાનવીર થે. ઉનકી એક ખાસ બાત થી કે જબ વો દાન દેને કે લિયે હાથ આગે બઢાતે તો અપની નજરે નીચે ઝુકા લેતે થે. યે બાત સભી કો અજીબ લગતી થી કે રાજા કૈસા દાનવીર હૈ, દાન ભી દેતા હૈ ઔર ઇન્હે શરમ ભી આતી હૈ. યે બાત જબ ગોસ્વામી તુલસીદાસ જી તક પહોંચી તો ઉન્હોને રાજા કો ચાર પંક્તિયાં લિખ ભેજી જિસમેં લિખા થા, ધ્યાન સે સુનિયેગા. ऐसी देनी देन जू कित सीखे हो सेन, ऐसी देनी देन जू कित सीखे हो सेन, जो जो ऊंचो करो तो क्यों नीचे नैन. इसका मतलब था कि राजा तुम ऐसा दान देना कहां से सीखे हो, जैसे जैसे तुम्हारे हाथ ऊपर उठते हैं वैसे वैसे तुम्हारी नजरें तुम्हारे नैन नीचे क्यों झुक जाते हैं. अद्भुत बात. राजा ने इसके बदले में जो जवाब दिया वो जवाब इतना गजब था कि जिसने भी सुना वो राजा का कायल हो गया. साथियों, इतना प्यारा जवाब आज तक किसी ने किसी को इस धरती पे नहीं दिया. राजा ने जवाब में लिखा, दीन हार कोई और है भेजत जो दिन रहन, दीन हार कोई और है भेजत जो दिन रहन, लोग भरम हम पर करें तासों नीचे न. मतलब देने वाला तो कोई और है, वो मालिक है, वो परमात्मा है, वो दिन रात भेज रहा है, परंतु लोग ये समझते हैं कि मैं दे रहा, राजा दे रहा है. ये सोचकर मुझे शर्म आ जाती है और मेरी आंखें नीचे झुक जाती है. वो ही करता है, वो ही करवाता है. ए बंदे, तू क्यों इतना इतराता है, एक सांस भी नहीं तेरे बस में, वही सुलाता है वही जगाता है. एक बात सोचिए कि आपको दिया पहले है कि आपने दिया पहले, भगवान ने आपको पहले दिया है फिर आपने दिया है, तो किस बात का खबर. खूब सरस वीडियो मानियो. कहवाई छे કે ડોક્ટર પણ આ ધરતી પરનો એક ભગવાન જ છે. ભગવાન પછી આપણી આ જટિલ શરીર રચનાને જો કોઈ સમજી શક્યું હોય ને તો એ ફક્ત ડોક્ટર જ છે. એટલા માટે જ એવું કહેવાય કે પૂજા ભી કરતે હૈ અદા નમાઝ ભી કરતે હૈ યે ડોક્ટર હૈ, ખુદા કે બંદો કા ઇલાજ ભી કરતે હૈ, ના ગાને સુના કરતે હૈ ના ગઝલે સુના કરતે હૈ, ये डॉक्टर है जो दिलों की धड़कने सुना करते हैं. अनजान लोगों के दुख दर्द कुछ ऐसे जान लेते हैं, अनजान लोगों के दुख दर्द कुछ ऐसे जान लेते हैं, ये ब्लड रिपोर्ट देखकर सब हाल जान लेते हैं.
ना डिस्को में जाते हैं ना डेट पे जाते हैं, ये डॉक्टर है अक्सर घर देर से जाते हैं। खुद ही कहानी लिखते हैं, खुद ही डायरेक्टर होते हैं। खुद ही कहानी लिखते हैं, खुद ही डायरेक्टर होते हैं, ये डॉक्टर है उनकी अपनी मशीनें अपने थिएटर होते हैं। हिंदू मुस्लिम सिख ईसाई अमीर गरीब बड़ा छोटा सभी यहां पे खड़े रहते हैं। ये डॉक्टर का दिल है, ये डॉक्टर का दिल है। इंसानियत भीतर रहती है, मजहब बाहर खड़ा रहता है। इंसानियत भीतर रहती है, मजहब बाहर खड़ा रहता है। आ डॉक्टर आजे डॉक्टर जेमनु प्रोफेशन छे अने साहित्य जेमनु पेशन छे एवा डॉक्टर लेखक सहवक्ता एवा शरद ठाकर के जेवो गुजराती साहित्य अने अखबारी कॉलम ना आकाश में एक जड़हड़तू नाम छे। सौ प्रथम आपने आजनो एक कोट जोईए अने त्यार बाद वीती गयेला केटलाक मणकाओ पर नजर नाखीए। किताबों ने कहा कि हमें पढ़ो ताकि तुम्हारे अंदर चीजों को बदलने की बेचैनी पैदा हो सके। खूब सुंदर वाक्य छे। आ साथे वीती गयेला केटलाक मणकाओ पर नजर नाखीए। લાસ્ટ આપણે 53મો મણકો પ્રતિમાઓ ઝવેરચંદ મેઘાણી અને વક્તા હતા શોભિતભાઈ દેસાઈ અને આજે આપણા લેખક અને સહવક્તા પુસ્તક વિશે તો વધુ મારે કંઈ નથી કહેવાનું કે ખુદ લેખક આપણી સાથે છે તો ડોક્ટર શરદભાઈ પોતે વ્યવસાય ગાયનેકોલોજિસ્ટ છે અને ઈસવીસન 1985થી અમદાવાદમાં પોતાની સ્વતંત્ર પ્રેક્ટિસ કરી રહ્યા છે। ડોક્ટરની ડાયરી અને રણમાં ખીલ્યું ગુલાબની અખબારી કોલમ દ્વારા આજે તેઓ ઘર ઘરમાં પ્રસિદ્ધ બન્યા છે। ડોક્ટરની ડાયરી 1993થી શરૂઆત કરી અને રણમાં ખીલ્યું ગુલાબ 1995થી તેમના કોલમની એક વિશિષ્ટતા છે કે તેમની કોલમમાં ગદ્ય અને પદ્ય બંનેનો એક સુભગ સમન્વય છે તથા એવું કહેવાય કે સરની કોલમમાં જે એમણે પાત્રો રજૂ કરેલા છે એ દરેક પાત્રોના નામો ખૂબ જ યુનિક હોય છે। ક્યારેક તો મને એવું લાગે કે આજે નવયુગલો જે નવા પેરેન્ટ્સ બને છે એ એમના બાળકોના નામ રાખવા માટે પણ સરની કોલમ અને પુસ્તકનો જરૂર લાભ લેતા હશે, એટલા ખૂબ જ સુંદર તેઓ નામ રજૂ કરે છે। તેમનો જન્મ ઉછેર અને અભ્યાસ સોરઠ ધરતી જૂનાગઢમાં થયેલો। એમપી શાહ મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ થયા અને ત્યારબાદ અમદાવાદની વીએસ મેડિકલ કોલેજમાંથી તેઓ એમડી અને ડીજીઓની પદવી હાંસલ કરી। અત્યાર સુધીમાં તેમના 75થી પણ વધુ પુસ્તકો પ્રકાશિત થઈ ચૂક્યા છે અને દરેકની બે કરતાં વધુ આવૃત્તિઓ પણ પ્રકાશિત થઈ છે। વીર સાવરકર લખાયેલી સિંહપુરુષ નવલકથા કે જેમની 5000 નકલો ફક્ત 15 દિવસમાં વેચાઈ ગઈ હતી અને એક જ વર્ષમાં તેમની 5 આવૃત્તિઓ પ્રકાશિત થઈ હતી અને આપણે સૌ પણ સદભાગી છીએ કે 12મા મણકામાં સિંહપુરુષ ઉપર જ શરદભાઈ આ પહેલા પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહી ચૂકેલા છે અને આપણે 12મો મણકો માણેલો છે। આ સાથે એમની ડોક્ટરની ડાયરીના ચૂંટાયેલા પ્રસંગો ઉપર ટીવી સિરિયલ પણ બનેલી છે અને તેમને રાજ્ય કક્ષાના તેમજ રાષ્ટ્રીય કક્ષાના 2 પુરસ્કારો પણ મળેલા છે। પોતાના લેખનો દ્વારા અમદાવાદની કિડની ઇન્સ્ટિટ્યૂટ, કલોલમાં આવેલી અપંગ બહેનોની મંથન સંસ્થા, પોલિયો ફાઉન્ડેશન, સુરેશ સોનીની કુષ્ઠરોગ સંસ્થા, ગોરજનો મુનિ સેવાશ્રમ તથા રાજપીપળાના વાલ્મીકી સેવા સંઘને પોતાની કોલમ દ્વારા તેમણે ફંડ એકઠું કરી આપ્યું છે। 52 જેટલા હતાશ માનવીઓને તેમણે આત્મહત્યાના માર્ગથી પાછા વાળ્યા છે। કહેવાય ને ડોક્ટર તરીકે એ નવું જીવન તો આપે છે નવા બાળકને, પણ જીવી રહેલા મનુષ્યોને પણ હતાશાની ખીણમાંથી પણ બહાર લેવામાં સરે ખૂબ જ સિંહફાળો આપ્યો છે। 16 વર્ષની મુગ્ધ કન્યાને ગુંડાઓની ઝાડમાંથી છોડાવી અને આબાદ કરી, આ સાથે પણ એક અદિતિ નામની 8 વર્ષની બાળકી જે ખૂબ જ જટિલ એવી
થેલેસેમિયા મેજર નામની બીમારીથી પીડાતી હતી, જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂર હતી, જેના માટે ખૂબ જ ખર્ચાળ એવી સારવાર કરવાની જરૂર હતી, જેમાં 12 લાખ રૂપિયાની જરૂર હતી. આ વાત ડોક્ટર શરદભાઈના કાને પડતા તેમણે તેમના લેખ દ્વારા આ વાત જાહેર કરી અને ફક્ત અઠવાડિયાથી પણ ઓછા સમયમાં 12 લાખ કરતા પણ વધુ રકમ ભેગી થઈ ગયેલી અને આજે એ કન્યા 16 વર્ષની થઈ છે. એક ડોક્ટર અને સર્જન તો છે જ, સર્જન હોવાના નાતે મનુષ્ય શરીરમાં સ્ટિચિંગ લઈને એના તાણાવાણા તો ગૂંથે છે, પણ આ સર્જને સર્જક બનીને ડોક્ટરની ડાયરી અને રણમાં ખુલ્યો ગુલાબ જેવી કોલમો લખીને માનવીય સંવેદનાઓના પણ તાણાવાણા ગૂંથ્યા છે. આ આપણા બધાની લાઈફમાં આપણા સૌના ફેમિલી ડોક્ટરો હોય છે, પણ ડોક્ટર શરદભાઈ વિશે એવું કહેવાય કે એમનું તો ફેમિલી જ આખું ડોક્ટર છે. બંને પતિ પત્ની અને બાળકો તથા ડોટર ઇન લો બધા જ ડોક્ટર છે. અને મારી દ્રષ્ટિએ જો હું કહું તો ડોક્ટરની લાઈફમાં 3D ખૂબ મહત્વના છે. આમ તો ડોક્ટર તરીકે 4D તો છે જ, પણ 3D, એક તો દવા, બીજી દુઆ અને ત્રીજું દયા. આ 3D એમની લાઈફમાં ખૂબ જ અર્થસભર ભાગ ભજવે છે. રોગીઓની દવા કરી અને દુઆ મેળવે છે, અને જો કોઈ ગરીબ દર્દી હોય તો તેમના પર દયા ભાવના રાખી અને સેવા પણ કરે છે. તો આ ડી સાથે ડોક્ટરનો ખૂબ અતૂટ નાતો હોય છે. અને સૌથી મહત્વની વાત કે જનરલી આપણે બધા ડોક્ટરો પાસે જતા હોય છે, પરંતુ આજે ખુદ ડોક્ટર શરદ ઠાકર આપણી વચ્ચે ઉપસ્થિત છે, અને આપણે એમને કોલમમાં તો ખૂબ વાંચેલા છે, પરંતુ આજે આપણે એને સાંભળવા છે. તો વધુ કઈ ન કહેતા હું ડોક્ટર શરદભાઈને આમંત્રણ આપું કે તેઓ સ્ટેજ ઉપર આવે અને અમને સાહિત્ય રૂપી દવા આપે. ડોક્ટર શરદ ઠાકર. નમસ્કાર. આજના આ વિશેષ કાર્યક્રમના આયોજકોનો હું અભિનંદન સાથે આભાર વ્યક્ત કરું છું. ભરતભાઈ કાપડિયા સાથે તો હવે પ્રેમાળ કરોબો બંધાઈ ગયો છે. સિંહ પુરુષ પુસ્તક વિશે વાત કરવા આવ્યો તો એના ઘણા બધા સંસ્મરણો હજી મારા મનમાં સચવાઈ રહ્યા છે. કોરોના પછીના સમયમાં હજી લોકોના મનમાંથી હાવ ગયો નથી. એ હાવ સાથે અને હાવની વચ્ચે આટલા બધા શ્રોતાઓ આવ્યા છે એ બધાનો હું ખાસ આભાર માનું છું. અમદાવાદમાં 25 લોકો પણ આવતા નથી, બધાને હજી ડર લાગે છે. ખાસ મને સાંભળવા માટે આવેલા ભડિયાદના ક્ષત્રિય જીતેન્દ્રસિંહ ચુડાસમા, ગોંડલથી પધારેલા સુખદેવસિંહજી જાડેજા અને એના સ્થાનિક પ્રવીણસિંહજી ચુડાસમાનો પણ આભારી છું. અને સૌથી વિશેષ ઉલ્લેખ મારે કરવો પડે જેમના ઘરે આજે હું અતિથિ બનીને રોકાયો છું, બહુ ઓછા સમયમાં જે મારા ગાઢ પરમ સ્નેહી મિત્ર બની ગયા છે, રાજકોટનું ગૌરવ કહી શકાય, જેને મળવા જેવા માણસમાં મૂકી શકાય એવા શ્રી અમૃતભાઈ ભારતીયા ઉદ્યોગપતિ, એ મારી સાથે આવ્યા છે. બાકી એ બેરિંગ બનાવવાના માણસ એ આ શબ્દોની સજાવટમાં વધારા છે. ખૂબ ખૂબ આભાર, એમનું સ્વાગત કરું છું. મિત્રો, આખું ગુજરાત અને આમ તો આખો દેશ કાળ ઝાળ ગરમીમાં ઉનાળાની ભઠ્ઠીમાં શેકાઈ રહ્યું છે. બધાને પ્રતીક્ષા વર્ષા ઋતુની છે, પણ વર્ષા ઋતુને હજી 1.5 મહિનાની વાર છે. એ 1.5 મહિનો પૂરો થાય પહેલા 1.5 કલાક માટે આ શરદ ઋતુ આવી છે તમારી સમક્ષ, એને તમારે સહન કરવી પડશે.
અને આમ તો તમે લગભગ 30 વર્ષથી સહન કરતા આવ્યા છો. ડોક્ટરની ડાયરીનું આ 30મું વર્ષ ચાલે છે. 14મી જુલાઈ એટલે લગભગ 2-3 મહિના પછી પૂરું થશે 30 વર્ષ. હું એટલો બધો આળસુ છું કે મારી સગ્ગી બેનને પણ મેં જિંદગીમાં એક નાનકડી ચિઠ્ઠી એ લખી નથી, પત્ર જેવી. બિચારી ઝંખી ઝંખીને થાકી ગઈ કઈ કહીને. હવે તો આ બધા મોબાઈલ આવી ગયા, પણ જ્યારે પત્રોનો વ્યવહાર હતો ત્યારે કહેતી કે ભાઈ તું એકાદ તો કાગળ લખ. પણ હું એમ કહેતો કે કાગળ ન લખું તો સમજવાનું કે બધું સારું છે, બરાબર, જતો જણાવવાનું કે અહીં બધા મજામાં છે એવું. એ પત્ર એટલે મને બહુ સખત કંટાળો આવે લખવાનો. પ્રિસ્ક્રિપ્શન લખું ને એ સિવાય હું બીજું કંઈ લખી શકું જ નહીં. આજે હું પાછળ ફરીને નજર કરું છું તો મને આશ્ચર્ય થાય છે કે આટલું બધું મેં લખ્યું છે. 75 પુસ્તકો અને બીજા 7 પાઇપલાઇનમાં છે, લગભગ 15-20 દિવસમાં બહાર પડશે. 82 પુસ્તકો પ્રકાશિત થયા અને બીજા 82 થઈ શકે એટલો કાચો માલ તો મારી પાસે છપાયા વગરનો પડ્યો છે. મારી આળસને કારણે પ્રકાશકો કે સાહેબ તમે પસ્તી કાઢી નાખશો ને એ પણ અમે છાપવા તૈયાર છીએ. પણ એટલો બધો આળસુ માણસ છું કે મારી પોતાની પાસે મારા એક પણ હપ્તાઓ સચવાયેલા નથી. એ વાચકો મને આપે છે ત્યારે પુસ્તક બહાર આવે છે. તો આટલો બધો આળસુ, કદાચ આ દેશના સૌથી આળસુ માણસનો જો કોઈ એવોર્ડ અપાવવાનો હોય તો મને મળે. એટલે આપણે એક રમૂજી વાર્તા છે ને કે રાજ્યમાંથી શોધી કાઢવાનો હતો તો સેનાપતિજીને એક માણસને લઈ આવ્યો અને રાજાએ પૂછ્યું કે આને તું કઈ રીતે આળસ? તો કા સાવ કામ કર્યા વગર 30 વર્ષથી એક ઝાડ નીચે બેઠો છે કે ઝાડ ઉપરથી ફળ પડશે તો હું ખાઈશ, બાકી મારે કંઈ કામ કરવું નથી. તો કે મેં એને કહ્યું કે તને શરમ નથી આવતી, તારે તો મરી જવું જોઈએ, જીવે છે શા માટે? ત્યારે એને જવાબ આપ્યો કે મને મરવાની આળસ આવે છે. એટલે એ એવોર્ડ ખરેખર મને મળે એટલો બધો આળસુ માણસ આટલું બધું કેવી રીતે લખી શક્યો એ કારણ હું જણાવવા આવ્યો છું કે એવો કયો ધક્કો વાગ્યો મને જેથી મેં કલમ ઉપાડી. જે લોકો મને વાંચે છે એ બધાને ખબર છે કે મારી કલમના મુખ્ય 3 રંગ છે, 3 કલર્સ, જેવી રીતે 3 મોસમ હોય છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, એ રીતે મારી કલમના 3 રંગ છે. ડોક્ટરની ડાયરી એ ડોક્ટરે પહેરેલા સફેદ એપ્રનનો સફેદ રંગ છે. મારા ગરીબ દર્દીઓની આંખમાં થીજી ગયેલા આંસુઓનો સફેદ રંગ છે અને આંસુઓ જોઈને મેં જે વાર્તાઓ લખી છે એ વાર્તાઓ વાંચ્યા પછી ગુજરાતના વાચકોએ પાડેલા પડઘાનો સફેદ રંગ છે. રવિવારે રણમાખીલું ગુલાબમાં હું જે પ્રેમ કથાઓ લખું છું એ રોમાન્સનો ગુલાબી રંગ છે, એ મારી કલમનો બીજો રંગ. અને જે લોકો સિંહ પુરુષ વાંચી છે એ જાણે છે કે અમારી દેશભક્તિનો કેસરી રંગ છે. હમણાં 12 મને એક મિત્ર મળી ગયા, સજ્જન, પહેલી વાર મળ્યા. મને આશ્ચર્ય થાય છે હમણાંથી છેલ્લા 1 વર્ષથી મારી સાથે આવું બહુ બનવા માંડ્યું છે કે જે લોકો મને મળે છે હું ક્યાંક રેસ્ટોરન્ટમાં ગયો હોઉં, ક્યાંક પિકનિક ઉપર ગયો, ક્યાંક ફરવા ગયો, તો જે અજાણ્યા માણસો મને ઓળખી જાય છે મારો ફોટો છાપવામાં આવે, એટલે છોકરી છાપવામાં આવેલો ફોટો અલગ છે અને હું અલગ છું હવે, પણ એ ફોટો તો હું એ જ રાખીશ. તો એ લોકો મને હંમેશા કહે છે કે સાહેબ તમારો બોર્ડિંગ મંત્ર અમે નિયમિત વાંચીએ છીએ. એટલે મને લાગે છે કે કોરોનાની નવરાશમાં શરૂ થયેલો આ મોર્નિંગ મંત્ર આજે 54 દેશોમાં 20 કરોડ લોકો સુધી પહોંચે છે અને વિશ્વભરમાં ફેલાયેલા માત્ર ભારતીયો કે ગુજરાતીઓ નહીં, ચીનમાં, નેપાળમાં, રશિયામાં, પાકિસ્તાનમાં, દુબઈમાં, આરબના શેખો પણ મોર્નિંગ મંત્ર વાંચે છે. મને નવાઈ લાગે છે. અને જે દિવસે મોર્નિંગ મંત્ર સંજોગવશાત ન મૂકી શકાયો હોય ત્યારે અચૂક અબુધાબીના એક શેખ મને ફોન કરીને પૂછે છે કે જનાબ શરદ ઠાકુર સાહેબ આજ મોર્નિંગ મંત્ર ક્યું નહીં લિખા હે, ત્યારે મને એમ થાય છે કે સાત્વિકતાથી અને નેક દિલ સાચા ખુલ્લાપણાથી લખાયેલી વસ્તુ હોય ને તો એ વિધર્મીઓ સુધી પણ પહોંચે છે.
કોઈ પૂછે છે કે તમે ગુલાબી રંગના માણસ અત્યારે ભગવાન વિના કેમ થઈ ગયા? દરેકની એક ઉંમર હોય છે. મિલ્ખાસિંહ 20 વર્ષે દોડી શકતો હોય, એવો 80 વર્ષે ના દોડી શકે. અને અમારા જૂનાગઢના કવિ જવાહર બક્ષીનો એક શેર મને આ સંદર્ભમાં ટાંકવાનું મન થાય છે કે જિંદગીભર મેં 28 વર્ષ સુધી ગુલાબી રંગની વાતો લખી, રોમાન્સની વાર્તાઓ લખી. ઘેરી થઈ મસ્તી તો વિરક્તિ બની ગઈ. જ્યારે મસ્તીનો રંગ બહુ ઘેરો થઈ જાય ને, બહુ વધી જાય ને, પછી એમાંથી વિરક્તિનો જન્મ થાય છે. અને દરેક સારો સાહિત્યકાર જીવનના અંતિમ વર્ષોમાં અધ્યાત્મ તરફ વેળો છે. એ પછી પર્ણાલાલ પટેલ હોય, સુંદરમ હોય, કે કંડિયાલાલ મુનશી હોય, પાટણની પ્રભુતા લખનાર માણસ છેવટે કૃષ્ણાવતાર ઉપર આવી ગયા. તો મસ્તી વધી ગઈ તો વિરક્તિ થઈ ગઈ, જો ઘેરો થયો ગુલાલ તો ઘેરુઓ થઈ ગયો. એટલે ગુલાબી રંગ તમે જરાક વધારે ઘેરો કરો ને તો પછી એ ગેરુઆ રંગનો બની જાય છે. એટલે દરેક ઉંમર પ્રમાણે દરેક રંગ હું ધારણ કરતો રહું છું અને હું બહુ ખુશ છું. આજે આપણે વાત કરીશું સફેદ રંગની, ડોક્ટરની ડાયરીની. મેં કહ્યું એ પ્રમાણે ડોક્ટરની ડાયરી માટે પ્રેરણાનો ધક્કો મને ક્યાંથી વહી ગયો? MBBS થયો 1977માં. 1978નું આખું વર્ષ, એટલે 1 જાન્યુઆરીથી લઈને 31 ડિસેમ્બર સુધીનું, બધા ડૉક્ટરો માટે જે હોય છે તાલીમનું, એ રીતે ઇન્ટર્નશિપ કહેવાય, એ એક વર્ષ ઇન્ટર્નશિપનું મેં પૂરું કર્યું. પછી વર્ષ આવ્યું 1979, જે મારે પોસ્ટ ગ્રેજ્યુએશન 3 વર્ષ કરવાનું હતું. જામનગરમાં પણ મને ગાયનેકમાં મળતું હતું, પણ મારે વાડીલાલમાં અનુભવ લેવો હતો, કારણ કે વાડીલાલનું ક્ષેત્ર બહુ વિશાળ છે. અમારે જામનગરના લેબર રૂમમાં ખાલી 3 ખાટલા હતા એ જમાનામાં, અને એ સમયે વાડીલાલના ચિનાઈ મેટર્નિટીઓમાં 125 પેશન્ટની ડિલિવરી થતી. એટલે મને એમ થયું કે અહીંયા કામનું એક્સપોઝર પણ વધારે મળશે, ક્વોન્ટમ ઓફ વર્ક વધારે રહેશે. એટલે મેં BS માં એડમિશન લીધું. 20 જાન્યુઆરીએ મારે હાજર થવાનું હતું ફરજ ઉપર, નહીં તમારું એડમિશન કેન્સલ થાય. 19 જાન્યુઆરીએ રાત્રે 9 વાગ્યાની બસ હતી જૂનાગઢના બસ સ્ટેશનમાંથી અમદાવાદ આવવા માટે. એ બસમાં મારા પિતાએ મને 125 રૂપિયા આપ્યા, 127 રૂપિયા, અને ખાસ સલાહ આપી કે એમાંથી 100 રૂપિયા છે તું બેગમાં મૂકજે, બધા પૈસા એક જગ્યાએ ના રાખવા. પિતા જે દીકરાને શીખવે છે ને, દુનિયામાં કોઈ શીખવી શકતું નથી. પછી ખૂબ વર્ષો પછી મેં પેલી કહેવત સાંભળી કે ડોન્ટ પુટ ઓલ એગ્સ ઇન ધ સેમ બાસ્કેટ, પણ આ વાત મારા પિતાએ મને ગુજરાતીમાં કહી હતી. એટલે મેં 27 રૂપિયા ખિસ્સામાં રાખ્યા હતા, આગળ પોકેટનો જમાનો હતો એ ખિસ્સામાં, અને હું બસની રાહ જોતો ઊભો હતો. ત્યારે રિઝર્વેશન શું છે કોઈ જાણતું નહોતું. સરકારી બસ મુકાય અને આખું ટોળ ઉથસી ગયું બસમાં ચડવા માટે એક સાથે. હું પણ એમાં જોડાઈ ગયો અને ભીડમાં અચાનક મને એવું મહેસૂસ થયું કે મારા ખિસ્સા પર કોઈનો હાથ પડ્યો છે. વીજળીના ઝબકારા જેટલી ક્ષણાર્ધમાં મેં મારો હાથ, એનો હાથ પકડવા માટે નીચે લઈ ગયો. પણ ચોર હંમેશા શાહુકાર કરતા વેગવાન હોય છે, ઝડપી હોય છે. એટલે મારો હાથ પહોંચ્યો એ પહેલા મોરલો કળા કરી ગયો હતો, મારું પાકેટ ગાયબ હતું. એટલે 27 રૂપિયા એટલે આમ ધ્રાસકો પડી ગયો, હાર્ટ એટેક આવી જાય એટલો મોટો લોસ હતો. એ પ્રાઇમરી શિક્ષકના દીકરા માટે આ બહુ મોટો લોસ હતો. એટલે મેં જોરથી બૂમ પાડવાની શરૂ કરી, ચોર ચોર પકડો પકડો. મને ખાતરી હતી કે ચોર હજી ક્યાં ભાગ્યો નથી, કારણ કે ટોળામાંથી કોઈ ગયું નહોતું, મતલબ કે ચોર હજી ટોળામાં જ ઊભો હતો. પછી દુનિયાદારી મને શીખ્યું કે ચોર લોકો પોતે ઊભા રહે છે, ભાગી જતા કાગી જતા દોડે તો પકડાઈ જાય, પણ પાકીટ ગાયબ કરી દે એ લોકો, ઉછાળીને ફેંકી દે. એટલે 10-15 ફૂટ દૂર એનો સાગરી તો એ લઈને જતો રહે. એટલે મેં બૂમ પાડી એટલે બધા મારી સહાનુભૂતિમાં આવી ગયા. ત્યાં ટોળામાં એક પોલીસ પણ ઉભો હતો, એ પણ મને પછી ખબર પડી કે એ પેલા ચોરના રક્ષણ માટે હતો, મારા નહીં, કે કદાચ પેલું ચોરી કરતા પકડાઈ જાય અને આ ટોળું એને મારે નહીં તો એને બચાવવા માટે પોલીસ જોઈએ પાછો. આ બધી મિલીભગત હોય છે. એટલે પોલીસે મેં કહ્યું, મેં કીધું ભાઈ તમે ઊભા છો, મારું ખિસ્સું કપાયું?
મને કેવું હોય તો પછી આ બસ જવા દો, પોલીસ સ્ટેશન આવો, ફરિયાદ લખાવો. આ એની પદ્ધતિ હતી. એટલે બસ જતી કરી મને પોસાય એમ નહોતી, એટલે મેં 27 રૂપિયા જતા કર્યા. કારણ કે મારે બીજા દિવસે કોઈ પણ સંજોગોમાં VS માં હાજર થવાનું હતું. બસમાં બેઠો, મારા પિતાનો મનોમન આભાર માન્યો કે પેલા 100 રૂપિયા મારી બેગમાં હતા, નહીં તો મારે ઘરે પાછા ફરવું પડ્યું હતું. બસમાં બેઠો, ડ્રાઈવર પાછળની પેલી સીટ જે 6 જણાની આવતી હતી એ વખતે ત્યાં હું બેઠો ને પછી આખી બસ ચિક્કાર થઈ ગઈ. એમાં દૂરથી એક પેસેન્જર, જે કદાચ ઇન્ટર્નશીપ દરમિયાન મારી પાસે દવા લેવા સરકારી દવાખાનામાં આવ્યો હશે, એ મને ઓળખી ગયો. એણે બસના છેલ્લા ભાગમાંથી બૂમ પાડી, ડૉક્ટર સાહેબ તમારું ખિસ્સું કપાયું? એટલે મેં હા પાડી, અને આ વાક્ય સાથે ચમત્કાર સર્જાઈ ગયો. બસનું આખું વાતાવરણ ફરી ગયું. અત્યાર સુધી બધા પ્રવાસીઓ પેસેન્જરો એવું કહેતા હતા કે સરકાર કંઈ કરતી નથી, પોલીસોની મિલીભગત હોય છે, થોડે દિવસે જનતાના ખિસ્સા કપાય છે, આ ચોર કોણ હોય બધી પોલીસને ખબર જ હોય. એટલે બધાની સહાનુભૂતિનું કેન્દ્ર હું હતો. પણ જેવું પેલા પેસેન્જરે કહ્યું ને કે ડૉક્ટર સાહેબ તમારું ખિસ્સું કપાયું, એ સાથે વાતાવરણ બદલાઈ ગયું. ચિંતા ન કરો, ચિંતા ન કરો, કોઈ જરૂર નથી ચિંતા કરવાની, ડૉક્ટરનું ખિસ્સું કપાયું છે, કોઈ માણસનું ખિસ્સું નથી કપાયું. ત્યારે પણ ખબર પડી કે હું માણસ નથી, હું એક અલગ જાતિનું પ્રાણી છું. અને કલ્પના કરો કે આ 1979 ની વાત છે, અત્યારે 2022 માં જો કોઈ ડૉક્ટરનું ખિસ્સું કપાય ને તો મને લાગે બસની અંદર જ કેક કટિંગનો પ્રોગ્રામ ઉજવાય અને લોકો સેલિબ્રેશન કરે. પણ એ આખી રાત બસમાં હમણાં બહુ સરસ ઊંઘ આવી જાય છે, ભગવાનનું વરદાન છે. હું કોઈ પણ જગ્યાએ બેઠા બેઠા ઊંઘી શકું છું. જો તમે તાળીઓ નહીં પાડો તો હું અહીંયા પણ ઊભો ઊંઘી જઈશ. પણ એ આખી રાત હું ઊંઘી ન શીખો. જેમ બુદ્ધ માટે મહાવીર નિષ્ક્રમણની રાત હતી ને, એ મારા માટે પરિવર્તનની રાત હતી. મને એક વિચાર આવ્યો કે હું તો પ્રાઇમરી શિક્ષકના ઘરે જન્મ્યો છું, 15 રૂપિયાના ભાડાના મકાનમાં અડધી જિંદગી મેં વિતાવી છે, 2 જોડી કપડાં ઉપર. હજી દર્દીના પેટ ઉપર પણ ચેકો મૂકવાનું મને આવડતું નથી, પેશન્ટના ખિસ્સા ઉપર તો પછી મેં ક્યારેય કાતર ફેરવી નથી. અને અત્યારથી આ સમાજ મને ચોર ગણે છે. ચોરને હા, એનું વાક્ય શું હતું કે ચિંતા ન કરો, ડૉક્ટરો બધાના ખિસ્સા કાપે છે, આજે આપણો જાતભાઈ ડૉક્ટરનું ખિસ્સું કાપી ગયો છે. એટલે ચોર એ જનતાનો જાતભાઈ થઈ ગયો, અને હું ચોર કરતા પણ બદતર થઈ ગયો. એટલે મને એક ક્ષણ એવું થયું કે જો ભવિષ્યમાં ભગવાન મને તક આપશે તો હું કંઈક એવું કરીશ કે આખા દેશનું કે દુનિયાનો ઠેકો મેં નથી લીધો, પણ આ ગુજરાતના લોકોનો હું એટલું સાબિત કરી આપીશ કે બધા ડૉક્ટરો ચોર નથી હોતા, બધા ડૉક્ટરો દાનવ નથી હોતા. અને જેમ કહેવાય ને કે બાળક તો 9 મહિના પછી જન્મે છે, પણ ગર્ભાધાન છે ને એ 9 મહિના પહેલાં થઈ ગયું હોય છે. એમ ડૉક્ટરની ડાયરી લખાવવાની શરૂઆત 1993 થઈ, પણ એનું કોન્સેપ્શન, એનું બીજરોપણ એ જૂનાગઢના બસ સ્ટેન્ડ ઉપર થયું હતું. ત્યારે મને ખબર નહોતી કે ડિલિવરી નોર્મલ થશે કે સિઝેરિયન, બાબો આવશે કે બેબી કંઈ જ ખબર નહોતી, ક્યારે આવશે એ ખબર નહોતી, કયા ફોર્મમાં આવશે મને ખબર નહોતી. પણ મનમાં એક સંકલ્પ હતો કે હું મારી પ્રેક્ટિસમાં તો હું એવું કંઈ જ નહીં કરું કે લોકો મને ચોર ગણે, પણ મારે કંઈક વ્યક્ત થવું હતું સમાજ સામે. મનોજ ખંડેરિયા કહે છે ને કે મને વ્યક્ત કર, કા તને તોડું ફોડું, મને કોઈ અંદરથી આપે છે જાસો. અંદરથી કંઈક એવી જાસા ચિઠ્ઠી આવતી હતી, એક લાગણી હતી કે મને વ્યક્ત કર, નહીં તો તારું માથું ફોડી નાખીશ. અને એ અભિવ્યક્તિની ક્ષણ આવી 14 જુલાઈ 1993 ગુજરાત સમાચારમાં. ગયો તો મને બોલાવવામાં આવેલો હેલ્થની કોલમ લખવા માટે, અને પછી ચા મંગાવી શ્રેયસભાઈના સુપુત્ર નિર્મમભાઈએ. અને ચા આવે એ દરમિયાન અમારા વચ્ચે આડી અવળી વાતો ચાલી, કારણ કે અમે બંને પહેલી વાર મળી રહ્યા હતા, સાવ અજેણા, એ અખબાર જગતના માણસ અને હું ડૉક્ટર, એટલે અમારી વચ્ચે વાતચીત તો કોઈ કોમન મુદ્દો જ નહીં. એટલે સમય પસાર કરવા માટે એમણે પૂછ્યું કે તમારી ડૉક્ટરોની જિંદગી તો બહુ બોરિંગ હોય છે નહીં, ચાર દિવાલની અંદર આખી જિંદગી પસાર થઈ જાય, અને અચાનક અરીસામાં જુઓ ત્યારે દશરથ રાજાની જેમ ખબર પડે કે વાળ સફેદ થઈ ગયા. કીધું ના એવું નથી મેં.
જો તમે માત્ર દર્દીની ફરિયાદ સાંભળવાનું રાખો, દર્દીની બીમારીને ટ્રીટ કરવાનું રાખો તો આવું બને, પણ જો દર્દીને પણ સમજવાનું રાખો તો ઘણી બધી વાર્તાઓ નીકળી આવે. કોઈ પણ દર્દીને તમે તપાસી લો, દવા લખી આપો અને પછી પૂછો ને કે બેન બાકી બધું જીવનમાં બરાબર છે ને, અને તરત જ બેનોની આંખમાંથી આંસુની ધાર પડે છે અને પછી મને એક વાર્તા મળે છે. અને વાર્તાઓ મળે છે એટલે ક્યાં ક્યાંથી મળે છે? આપણે જેને અત્યંત સશક્ત માનતા હોય નારીઓને આ એમ્પાવરમેન્ટની વાત ચાલી રહી છે, સ્ત્રી સશક્તિકરણની. આઈએએસ અને આઈપીએસ થયેલી બહેનો કરતા આપણા દેશમાં વધારે સબળી બહેનો કોણ હોઈ શકે? આઈએએસ થયેલી એક સ્ત્રીએ મને કહ્યું છે કે મારો હસબન્ડ મને રોજ મારે છે. આ વાર્તાઓ અહીંથી જ અડે છે. હમણાં ગઈકાલે જ હું એક પત્ર વાંચીને આવ્યો છું. ડોક્ટર છે, યુવતી પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલી. એને લખ્યું છે કે સાહેબ ગરડી થઈ ગઈ, 40 વર્ષથી મારા પતિનો માર ખાતી આવી છું. હું ડોક્ટર છું, મારા પતિ ડોક્ટર છે. એણે લિખિતંગ તરીકે નામ લખ્યું છે કે ગુજરાતના અત્યંત નામાંકિત અને પ્રખ્યાત અને અંગત જીવનમાં રાક્ષસ એવા ડોક્ટરની પત્ની પોતાનું નામ લખી ગયું. તો વાર્તાઓ અહીંથી મળે છે. હવે ડોક્ટર કોણ છે મને ખબર નથી, કારણ કે એ સ્ત્રીમાં નામ જાહેર કરવાની હિંમત નથી. તમે કલ્પના કરો તો મેં લખવાનું શરૂ કર્યું. અમુક બાબતમાં હું બહુ પ્રેક્ટિકલ છું. મેં નક્કી કરેલું કે બુધવારની પૂર્તિ શતદળ પૂર્તિમાં હું લખતો હતો. ગુજરાત સમાચારમાં એક પૂર્તિમાં 53 કોલમ આવતી હતી, 53 લેખકો લખતા હતા અને બધા મારાથી વરિષ્ઠ હતા. જયવર્ધન પટેલ હતા, ચંદ્રકાંત મહેતા હતા, પ્રિયકાંતભાઈ પરીખ હતા, નસીર ઇસ્માઇલી હતા, અશોક દવે હતા, ઘણા બધા નામો હતા, બકુલ ત્રિપાઠી હતા. અને મને થયું કે આમાં મને કોણ વાંચશે, અને મારું બહુ નક્કી હતું કે જો મને કોઈ ન વાંચે ને તો લખવામાં કોઈ રસ નથી. અને મેં નક્કી કરેલું કે હું 6 મહિના રાહ જોઈશ. તો ડોક્ટરની ડાયરી લખવાની શરૂઆતથી પછી 6 મહિનામાં મને કોઈનો પ્રતિભાવ નહીં મળે તો હું મારી કોલમ સ્વેચ્છાએ બંધ કરી દઈશ. અને ઈશ્વર મારી કસોટી કરતો હશે. 5 મહિના પૂરા થયા, 4.5 મહિના પૂરા થયા, 6.5 મહિના પૂરા થયા. જુલાઈ મહિનામાં શરૂ થયેલી કોલમ મને ડિસેમ્બર 9માં પહેલો પત્ર આવ્યો વાંચકમાં, અને મારી કોલમ બચી ગઈ. અને મારે જેની હત્યા કરવાની હતી અને મારે જેને જીવતી રાખવાની હતી. મને થયું કે ચલો 6 મહિનામાં એક વાંચકનો તો પ્રતિસાદ આવ્યો છે. અને એ પછી જ્યાં સુધી હું ગુજરાત સમાચારમાં 9 કે 10 વર્ષ મેં લેખું, સૌથી વધુ પત્રો ડોક્ટરની ડાયરીના આવ્યા છે. અને એ પહેલા પત્રની ઉપર 22,000 પત્રોનો પહાડ રચાયો. એક સમય એવો હતો કે રોજના 75-75 પત્રો આવતા. એટલે વાંચકોએ મારી કોલમને જીવતી રાખી છે. સુરતમાં મને વિશાલ વકીલે પૂછ્યું કે ડોક્ટર શરદ ઠાકર લેખક શરદ ઠાકર વિશે શું માને છે, ત્યારે હું કહું કે વાંચકોના અપાર પ્રેમથી ચાલી ગયેલો એક સામાન્ય લેખક, આ હું મારી જાત વિશે માનું છું. અને એમાં હું કોઈ દંભ કરતો નથી કે વિનમ્રતાનો કોઈ ડોળ કરતો નથી. વાંચકોએ જો આટલો પ્રેમ ના આપ્યો તો હું ક્યારે લખત જ નહીં, બંધ કરી દે. આ લખતો હતો પણ ત્યારે મારા મનમાં એક ભ્રમ હતો કે સાહિત્ય એટલે શું, જે કલમથી લખાય છે અને આંખોથી વંચાય છે એ સાહિત્ય, આવા ભ્રમમાં હું હતો. અને પછી એક જબરદસ્ત વળાંક આવ્યો મારી જિંદગીમાં, મારી કોલમમાં, અને મારી ડોક્ટરની ડાયરી હાઈવે ઉપર દોડતી થઈ ગઈ. કેટલીક જગ્યાએ હું આ પ્રસંગ કહી ચૂક્યો છું, એ પછી જે વાત કરીશ હું પહેલી વખત તમારી સાથે શેર કરીશ. પણ આ મોટો ટર્ન આપનાર બનાવ છે એટલે હું અહીંયા પુનરાવર્તનના ભોગે પણ હું અહીં રજૂ કરું છું. સવારનો સમય હતો, કન્સલ્ટિંગ રૂમમાં બેઠો હતો. એક શીખ જવાન ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતો, એની પત્નીને લઈને મારે કન્સલ્ટિંગ રૂમમાં આવ્યો
સાથે એની પત્નીના મમ્મી પપ્પા હતા, એ વયોવૃદ્ધ હતા. આ શીખ જવાને આવીને જોરદાર સલામ ઠોકી મારી લાદી હલબલી જાય, ઉખડી જાય એવા બૂટ પછાડીને, ત્યારે મને લાગ્યું કે પાકિસ્તાન કેમ આપણાથી ડરે છે. મારો દીકરો, એમ લેખમાં લખેલું છે, મારો દીકરો ત્યારે નાનકડો હતો, દોઢેક વર્ષનો હતો. એ દડબડ દડબડ દોડતો આવ્યો, આવીને જોઈને ડઘાઈ ગયો, 6 ફૂટ 2 ઇંચ ઊંચા શીખ જવાનને જોઈને. એટલે જવાને પૂછ્યું મને કે આપકા બેટા હૈ? મેં તો આ ટેણે ઉચકી લીધો વાતથી, ક્યુ બાદશાહ હો, કેસે હો, છોટે ડોક્ટર સાહેબ. મારા દીકરાને શું ખબર પડે, એને તો એની મૂછ ખેંચી. એટલે હું ગભરાઈ ગયો, બેઠા બેઠા આણકા આર્મીનો જવાન છે અને વર્દીમાં હતો. ઇન્ડિયન આર્મીના જવાનને વર્દીમાં ટચ ન કરી શકાય, એના ખભે હાથ ના મૂકી શકાય. આ બાળક એની મૂછ ખેંચી. એટલે હું ડરી ગયો, મેં લઈ લીધો. ત્યારે એ જવાનનું વાક્ય મને યાદ આવે છે, ગભરાય ડાક્ટર સાહેબ, બચ્ચા હૈ, અગર યહી હિમાકત કિસી શત્રુ ને કી હોતી ના તો જાન લે લેતા. એ પછી એની વાઇફને કંઈક 7મો મહિનો ચાલતો હતો એટલે સીમંત વિધિ કરીને પિયરમાં મૂકવા આવેલા. એના સાસુ સસરા સાથે એ પત્નીના મમ્મી પપ્પા અમદાવાદમાં રહેતા હતા. એટલે જવાને કહ્યું કે સાહેબ, આપકો પેઢી પર મિલને આયા હું, 2 મહિને કે બાદ જબ બચ્ચા હૈ તબ મેં ના ભી આ સકું. ક્યુંકિ મેરી ડ્યુટી કશ્મીર વેલી પે લગી હૈ. આ ઘટના લખી મેં 93-94માં બની હતી 89માં. એક્ઝેક્ટલી આજે ધી કાશ્મીર ફાઇલ્સ પિક્ચરમાં જે જોયું છે ને એ વાતાવરણ. મેં વતન કી હિફાઝત કરતા હું, આપ મેરી વાઇફ ઓર મેરે બચ્ચા કી હિફાઝત કરના. ગયો, એ અમારી પહેલી અને છેલ્લી મુલાકાત. બે મહિના પછી એક સાંજે એ પંજાબી સ્ત્રી દાખલ થઈ, શીખ ઔરત, આખી રાત મહેનત કરી, વહેલી સવારે 5 કે 6 વાગે ડિલિવરી થઈ, બાબો આવ્યો. આખી રાતનો ઉજાગરણ, થાક, એટલે હું 1-2 કલાક આરામ કરવા માટે ઉપર મારું ઘર છે ત્યાં હું બેડરૂમમાં ગયો. અગિયાર-11:30 વાગે રાઉન્ડ લેવા આવ્યો ને, એના રૂમમાં ગયો ને, ત્યારે સન્નાટો. એ સ્ત્રી પણ રડતી હતી, એનું બાળક તો નાનું હોય રડતું જ હોય, પણ એના મમ્મી પપ્પા ત્યાં ઉભા હતા એ પણ રડતા હતા, મૂંગા મૂંગા આંસુ સારતા. મેં પૂછ્યું કે શું થયું, તો કે સાહેબ અભી અભી ટેલિગ્રામ આયા હૈ આર્મી કી ઓર સે, હમારા સોલ્જર હમને ગમા દિયા. આ કથા મેં લખી અને એ સ્ત્રી મારે ત્યાં 5 દિવસ રહી. એ 5-5 દિવસ હું રાઉન્ડ લેવા જાઉં ત્યારે કઈ બોલી શકતો નતો, અને એ સ્ત્રી ખાલી એક જ વાક્ય કહેતી હતી કે કોઈ બાત નહીં ડાક્ટર સાહેબ, માયુસ મત હોના, વો ભલે ચલે ગયે લેકિન એ બચ્ચે કો છોડ કે ગયે, મેં ઇસકો બડા કરકે સોલ્જર બનાઉંગી. આ સ્ટોરી મેં લખી ત્યારે ડોક્ટરની ડાયરીમાં. ત્યારે મારી ડોક્ટરની ડાયરીની એનું આયુષ્ય છે લગભગ 7-8 મહિનાનું થયું હશે, અને પછી આ વાર્તા આવી અને આખું ગુજરાત જાગી ગયું. કારણ કે ડોક્ટરની ડાયરી નામ એવું હતું ને કે લોકો એ માનતા હશે કે અંદર ખાંસી, શરદી, ઉધરસ, સળેખમ, પેટનો દુખાવો, એની કંઈક વાત હશે ને એના કંઈક ઉપચાર કથા, બધા દરેક છાપામાં 10-10 ડોક્ટરો લખતા હોય છે આવા દરેક બ્રાન્ચ, આયુર્વેદ, હોમિયોપેથી, નેચરોપથી, એલોપથી, સાયકિયાટ્રિસ્ટ બધા લખે છે. મારું દીકરો લખે છે સાયકિયાટ્રીની વાત, પણ ડોક્ટરની ડાયરીમાં જરા હટકે પ્રકારની વાર્તાઓ આવતી હશે
માનવીય સંવેદનાઓને વ્યક્ત કરતી આ કથા વાંચી રાખું ગુજરાત રડી પડ્યું. અનેક લોકોના પત્રો આવ્યા, લોકોએ છાપાને કટિંગ મોકલીને લાલ અંડરલાઈન કરી કે સાહેબ આ આ પંક્તિ વખતે અમે રડી પડ્યા, અહીંયા આંસુ આવી ગયા, અહીંયા આંસુ આવી ગયા. મારે એને કેમ સમજાવું કે જ્યાં જ્યાં તમે રડ્યા છો ને એ લખતી વખતે હું પણ રેડો છું. અને ત્યારે મને સમજાયું કે સાહિત્ય એ નથી કે જે કલમથી લખાય છે અને આંખથી વંચાય છે. સાહિત્ય એ છે જે હૈયામાંથી ફૂટતી ચીસથી લખાય છે અને આંખોમાંથી નીતરતી ચીસથી વંચાય છે. મારો મુખ્ય ઉદ્દેશ હતો ને એ મારે બરાબર મને યાદ હતો કે મને જો તક મળશે તો હું સમાજને બતાવીશ કે બધા ડોક્ટરો ખરાબ નથી હોતા. એટલે મેં નક્કી કર્યું કે મારે કાદવ કીચડમાં ઉતરવું જ નથી, ગટરમાં હાથ નાખવો જ નથી. કારણ કે એમાં તો બધું આપણે છે ને કોઠી ધોઈએ કાદવ નીકળે. મારે એ કામ નથી કરવું, ખરાબ ડોક્ટરો વિશે નથી લખવું, મારે ઉત્તમ ડોક્ટરો વિશે લખવું છે. મારે કાચના ટુકડાઓ વીણવા નથી, મારે કોહિનૂર પકડવા છે. અને મેં માત્ર કોહિનૂર જેટલા હતા ને, માત્ર ગુજરાતમાં નહીં, ગુજરાતની બહાર પણ, ભારતની બહાર પણ એ બધા કોહિનૂર હીરાઓને ઉઠાવી ઉઠાવી અને મારી કોલમ રૂપી શોકેસમાં મૂક્યા અને એની ઉપર રોશની નાખી કે જો આ છે હીરાઓ. આને તમે ચોર ગણો છો, આને તમે ખિસ્સાકાતરો કહો છો, આને તમે રાક્ષસો માનો છો, આ છે હીરાઓ. મેં અમદાવાદના ડોક્ટર મિસ પંડ્યા વિશે લીધું. 90 વર્ષની ઉંમર સુધીમાં એ બાઈ જે અદભુત કામ કરી ગઈ એક ગાયનેકોલોજીસ્ટ તરીકે, ગુજરાતની પ્રથમ લેડી ગાયનેકોલોજીસ્ટ. એક સમય એવો હતો 50 અને 60ના દાયકાનો કે જ્યારે એવું કહેવાતું કે ગુજરાતમાં એવી એક પણ સ્ત્રી નથી જેની શારીરિક તપાસ મેડમ પંડ્યાએ ના કરી હોય. આ એનો દબદબો હતો. ડોક્ટર નાડકર્ણી સાહેબ વિશે લીધું. નાડકર્ણી સાહેબના હાથથી છે મેં રજિસ્ટ્રાર તરીકે 6 મહિના કામ કર્યું છે. ઓપરેશન થિયેટરમાં એ જે જાદુગર હતા, જે ચમત્કારો કરતા, દુનિયામાં કોઈને ખબર નથી બહાર, બહારની દુનિયામાં. વાત કરીશું તમને એકાદ કિસ્સો, એનો પણ જણાવીશ. મેં જામનગરના સ્કીન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર કિરીટ આચાર્ય વિશે લખ્યું. મેં કિડની ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર ત્રિવેદી સાહેબ વિશે 51 લેખો લખ્યા. ત્રિવેદી સાહેબ મને મૃત્યુની ક્ષણ સુધી કહેતા કે શરદ તારો આભાર કે મારી પ્રજામાંથી એ મને જાણીતો કર્યો, બાકી કોઈ ઓળખતો નહોતું. ડોક્ટર પુરંદર સાહેબ વિશે લખ્યું. રાષ્ટ્રપતિનું એપેન્ડિક્સનું ઓપરેશન કરનાર ડોક્ટર શ્રીખંડ વિશે લખ્યું. ડોક્ટર કનુભાઈ કલસરિયા વિશે લખ્યું. અમેરિકાના ડોક્ટર થોમસ સ્ટાર્ઝર વિશે લખ્યું. જાપાનના ડોક્ટર ટોડો વિશે લખ્યું. કોઈ ડોક્ટર ગુજરાતનું એક પણ શહેર કે એક પણ ટાઉન એવું નથી, નાનકડું ગામ એવું નથી કે જ્યાં કોઈને કોઈ ડોક્ટર વિશે મેં વાર્તા ન લખી હોય. અને એની ક્રેડિટ સાથે એનું નામ લખીને મેં લખી છે. કોઈની વાર્તા મેં મારા નામ સાથે નથી જોડી કે મારા નામ સાથે નથી જોડાવી. અને હું હંમેશા કહેતો આવ્યો છું કે ડોક્ટરની ડાયરી એ ડોક્ટર શરદ ઠાકરની ડાયરી નથી, એ ડોક્ટરની ડાયરી છે. અને મારો ઉદ્દેશ માત્ર એક જ હતો કે ડોક્ટર અને દર્દીઓની વચ્ચે જે અત્યારે વૈમનસ્ય છે, જે વેરઝેર છે, જે ગેરસમજણ છે, આજે ડોક્ટરો ઉપર હુમલા થાય છે, એક દર્દીનો કેસ છે બગડે અને ડોસામાં પેલી ગાયનેકોલોજીસ્ટ આપઘાત કરવો પડે, આ જે વિષમ પરિસ્થિતિ છે ને, હું દાવા સાથે કહું છું કે આ 30 વર્ષથી હું જે કલમ ચલાવી રહ્યો છું એના કારણે ગુજરાતમાં વધુ નહીં તો કંઈ નહીં પણ 20 ટકા જેટલો તો ફરક પડ્યો છે. આજે લોકો જ્યાં સુધી ડોક્ટર પોતે નાલાયક પુરવાર ના થાય ને ત્યાં સુધી દર્દીઓ માનતા નથી કે આ ડોક્ટર ખરાબ છે. એ ડોક્ટરોને એક તક આપે છે કે તમે સારા છો તો અમે તમને સારા માનીએ છીએ, હવે તમે ખરાબ છો તમારે પુરવાર કરવાનું છે. એટલે ઘણા બધા ડોક્ટરો મારા લેખની જમ્બો ઝેરોક્સ કરાવી અને એમના વેઇટિંગ રૂમમાં રાખે છે, ખાસ કરીને જે મેડિકલ કોમ્પ્લિકેશન્સ થતી હોય ને. એ જે કેસ હમણાં બીનો આ ડોક્ટર અર્ચના સાથે પીપીએ થયું, પોસ્ટમોર્ટમ હેમરેજ ડિલિવરી પછીનો રક્તસ્રાવ, ડોક્ટર કંઈ જ કરી ન શકે. દુનિયાભરના ગાયનેકોલોજી તમે 5,000 કે 10,000 ગાયનેકોલોજી ભેગા કરો ને, કોઈ માઈનો લાલ બચાવી ન શકે સ્ત્રીને. અને એક ઘટના આપણા ગુજરાતના એક ટાઉનમાં, ઉત્તર ગુજરાતના ટાઉનમાં બનેલી, ડોક્ટરને હાથ પકડી હાથકડી પહેરાવીને પોલીસ સ્ટેશને લઈ ગયા હતા અને કોર્ટમાં કેસ ચાલ્યો માનવ હત્યાનો એ જમાનામાં.
અને એનો એક્સપર્ટ વિટનેસ ડોક્ટર પટેલ અમદાવાદે ગયા હતા ત્યારે મેં એને કહ્યું હતું, મેં તો આ ડોક્ટર કોણ છે હું ઓળખતો નથી પણ એને બચાવજે, કારણ કે આ જજ સાહેબને કદાચ મેડિકલ શાસ્ત્રની ગહેરાઈઓની ખબર ના હોય અને વકીલો દલીલોમાં તમને પેલા ડોક્ટરને અટવાઈ ના દે. એટલે એણે પ્રશ્નો પૂછવામાં આવ્યા એને પહેલાં જ કહી દીધું કે જજ સાહેબ એક મિનિટ, મારી રિક્વેસ્ટ છે કે ઓફ ધ રેકોર્ડ હું તમને બે મિનિટ બોલવા માગું છું, એ રેકોર્ડ ઉપર ના લેવાય. અને એણે સ્પષ્ટ કહ્યું કે જ્યારે લેબર રૂમમાં લેબર ટેબલ ઉપર સૂતેલી પ્રસૂતા સ્ત્રીને ડિલિવરી પછીનું હેમરેજ શરૂ થાય છે ને ત્યારે 3 મિનિટમાં 1 લિટર બ્લડ જતું રહે છે શરીરમાંથી. અમારી પાસે સારવાર માટે ખાલી 2 જ ઇન્જેક્શન છે, એ 2 ઇન્જેક્શન આપી દીધા પછી અમારી પાસે બચાવવાનું કોઈ જ કારણ નથી, અમે ઉભા રહીએ છીએ, કોઈ ઉપાય જ નથી. અને જો બ્લડ બેંકમાંથી લોહી મંગાવીએ તો આવતા 1.5 કલાક થાય છે અને પેશન્ટ મરી જાય તો ડૉક્ટર કંઈ જવાબદાર નથી. અને કીધું કે હવે તમારે મને જે પ્રશ્નો પૂછવા હોય એ પૂછો, હું ઓફિશિયલી જવાબ આપીશ. અને એ ગાયનેકોલોજી નિર્દોષ છૂટી ગયા. આ ડૉક્ટરની ડાયરીનો પ્રભાવ છે, અસર છે. હું અભિમાન નથી કરતો પણ સંતોષ લઉં છું. ડૉક્ટર કનુભાઈ કલસારિયા વિશે લિખું. કનુભાઈ કલસારિયા અમારા પરમ મિત્ર છે, અમારા રાજકીય મતભેદો બહુ જોરદાર છે. અમે જ્યારે ભેગા થઈએ, આ જીતુભા સાક્ષી છે, 2 કલાક સુધી પાર્લામેન્ટમાં જેમ શાસક પક્ષ અને વિરોધ પક્ષના સંસદ સભ્યો ઝઘડતા હોય ને એમ અમે ઝઘડીએ છીએ. તમને એમ લાગે કે આ 2 જણા જિંદગીમાં 7 જન્મે સામા નહીં મળે અને 10 મિનિટ પછી અમે પાછા હતાવા થઈ જઈએ છીએ ઝઘડો કરીને. અને એનું કારણ એક જ છે કે અમે બંને કહીએ છીએ કે આવા રાજકીય વિચારધારાના કારણે તમારા જેવો મિત્ર ગુમાવવો મને પરવડતો નથી. એટલે અમે અંગત મતભેદોને અતિક્રમી જઈએ છીએ. અને આજે પણ અડધી રાત્રે પણ કનુભાઈ હુંકારો કરે તો મારે સાથ પાડવો પડે. અને હું એમને કહું તો એ ભલે ગમે તે પક્ષમાં હોય, કનુભાઈ પોતાની પક્ષીય વફાદારી છોડીને મારી મદદે દોડી આવે. આટલો ગાઢ મૈત્રીભાવ અમારી વચ્ચે છે. મહેન્દ્ર મશરૂ વિશે લખું. પણ મારે આજે તમને 2-4 કિસ્સા એવા કહેવા છે કે જે મેં ક્યાંય કહ્યા નથી અને મારા હૃદયમાં છે, મને ખૂબ ગમે છે. પહેલી ઘટના હું કહીશ ડૉક્ટર મીશ પંડ્યા વિશે. મીશ પંડ્યાની તો જો લખવા બેસું તો નવલકથા લખે, પણ એમના અંતિમ વર્ષોમાં હું એમનો ઇન્ટરવ્યૂ કરવા ગયો હતો. ત્યારે એની ઉંમર કંઈક 88 કે 89 વર્ષની હતી, પથારી વર્ષ હતા. એ તો અપરિણિત હતા, નિસંતાન. એમની એક ભાણી, એક ભાણેજવર ને એક બીજો ભાણો, એમ 3 ગાયનેકોલોજીસ્ટ ત્યાં હાજર હતા. મીશ પંડ્યા બહુ અસ્પષ્ટ બોલી શકતા હતા અને પેલા 3 ડૉક્ટરો ચર્ચા કરતા હતા. કોઈ પેશન્ટની ચર્ચા કરતા હતા દવાખાનામાં આવેલા કે બ્લીડિંગ બંધ થતું નથી, એટલે ડિલિવરીનું હતું, બીજું હતું જેને આપણે લોહીભા કહીએ, આ દવાઓ આપી. એટલે બીજા ડૉક્ટરે કીધું કે આની પેલી ગોળીઓ ચાલુ કર કે એનાથી કદાચ મટી જાય. ત્યારે ત્રીજા કીધું કે પેલી ગોળી ઉમેર, કદાચ બ્લીડિંગ બંધ થઈ જાય. અને મીશ પંડ્યા અસ્પષ્ટ અવાજે બેબડા કે આવું કંઈ કરવાની જરૂર નથી, એના ગર્ભાશયની અંદર એક ક્યુરેટ ફેરવી દો, એને એન્ડોમેટ્રિયલ પોલીપ હોવો જોઈએ. અને ખરેખર પોલીપ નીકળો, 5 મિનિટમાં પેશન્ટ સાજુ થઈને કરી જતો. આ છે ક્લિનિકલ જાદુગર. પથારીમાં મરણની સન્મુખ સૂતેલી સ્ત્રી પેશન્ટને તપાસ કર્યા વગર, એનો કોઈ રિપોર્ટ જોયા વગર પોતાના અનુભવના આધારે નિદાન કરે છે. એ જ મીશ પંડ્યા 75ના દાયકામાં 75ના વર્ષમાં રાઉન્ડ લેવા નીકળ્યા હતા વાડીલાલમાં, અને સામેથી એક છોકરી ચાલી આવતી હતી. એની ચાલ અને ચહેરા પરના હાવભાવ જોઈને મેડમે કીધું કે આ છોકરીને ઓપરેશન થિયેટરમાં લઈ લો, શી વિલ ડાય વેરી સૂન. એટલે પહેલાં કે મેડમ એને કંઈ ગાયનેકનું પેશન્ટ જ નથી, એ તો તાવ માટે દાખલ થઈ છે, બીજા યુનિટની છે, મેડિકલ યુનિટની. પોતે મેડિકલ સ્ટુડન્ટ છે, છોકરી પોતે ડૉક્ટર છે અને અનમેરિડ છે. તો કે ના, એને એક્ટોપિક પ્રેગ્નન્સી છે, એની નળીમાં ગર્ભ છે ને એ ગર્ભ ફાટી ગયો છે, એના પેટની અંદર બ્લીડિંગ થઈ રહ્યું છે અને મરી જશે. એટલે કે પણ મેડમ શી ઇઝ અનમેરિડ. તો કે પ્રેગ્નન્સી ઇઝ નો રિલેશન વિથ મેરિટલ સ્ટેટસ. છોકરી કુંવારી છે કે પંડેલી, એની સાથે પ્રેગ્નન્સીને કોઈ લેવા દેવા નથી. અને આખા યુનિટની નજર સામે એ છોકરી ચક્કર ખાઈને પડી ગઈ. એને તાત્કાલિક સ્ટ્રેચર ઉપર નાખીને ઓપરેશન થિયેટર મળી હતી, પેટ ખોલ્યું, ફેલોપિયન ટ્યુબ ફાટી દીધી અને છોકરીનો જીવ બચી ગયો. આ હતા મેડમ પંડ્યા. આજે
એમઆરઆઈ આવી ગયા, સીટી સ્કેન આવી ગયા, એનાથી આગળના બધા સ્કેનિંગ આવી ગયા, સોનોગ્રાફી આવી ગયા, અને છતાં ડાયગ્નોસિસ ખોટા પડે છે. ડોક્ટર નાડકર્ણી સાહેબનો મેં ઉલ્લેખ કર્યો, વાડીલાલમાં અમારે મારી હાજરીમાં પડેલું છે, હું એમાં રજીસ્ટ્રાર હતો. 9 વાગે ઓપરેશન થિયેટર ચાલુ થઈ ગયું, 4-5 ઓપરેશનો પતાવી દીધેલા. પછી સાહેબે કીધું હવે કોઈ છે? મેં તો હા, એક ગર્ભાશયનું કોથળી કાઢવાની છે, ઓપરેશન મેજર સર્જરી છે, અને એનેસ્થેટિસ ના પાડી. કે સાહેબ તમે અત્યારે ઓપરેશન શરૂ કરો એટલે કલાક લાંબુ ચાલે, એટલે 1 વાગી જાય. અમારે નિયમ છે કે 12 વાગે કામ બંધ કરી દેવાનું. કે મેં તો સાહેબને કીધું, મેં તો સાહેબ આ ના પાડે છે. મને કહે કેમ? મેં તો એને 12 વાગે બંધ કરવાનું છે. મને કહે, એને કહે કે હું 12 વાગે બંધ કરી દઈશ, પૂરું કરી દઈશ. 12:10 વાર હતી. મને કહ્યું ટેક ધ પેશન્ટ ઓન ટેબલ. હું પેશન્ટને લાવ્યો, પોઝિશન આપી દીધી, પેન ડ્રેપ કર્યો. 12 વાગવામાં 1 મિનિટની વાર હતી અને સાહેબે ઓપરેશન પૂરું કર્યું છે 9 મિનિટમાં. જે મેજર સર્જરી કરતા સામાન્ય રીતે એ જમાનાના લોકોને 1.5 કલાક ને 1.5 કલાક થતા હતા, અને ઓપરેશન પૂરું કર્યા પછી એણે મને કીધું કે શરદ, કાઉન્ટ ધ ઇન્સ્ટ્રુમેન્ટ ઓન ટ્રોલી, કેટલા બ્લડ સ્ટેન થયા છે. 60-70 ઇન્સ્ટ્રુમેન્ટ પડ્યા હતા ટ્રોલી ઉપર, તે બધા જ ખરડાઈ જતા હોય છે, ઓપરેશન દરમિયાન વપરાતા હોય છે. મેં ગણા, ખાલી 3 ઇન્સ્ટ્રુમેન્ટ વપરાયા હતા, ઓનલી 3 ઇન્સ્ટ્રુમેન્ટ. અને સાહેબ બહુ અભિમાની હતા, યોગ્ય રીતે ડિઝર્વિંગ અભિમાની. એમણે કહ્યું, હાથ ધોતા ધોતા કાઉન્ટ કાઢતા કાઢતા, અને કે શરદ, રિમેમ્બર માય વર્ડ્સ, દેર ઇઝ ઓનલી 1 ગાયનેકોલોજિસ્ટ ઇન ઇન્ડિયા, દેટ ઇઝ મી. ધ રેસ્ટ ઓફ ધ ડોક્ટર્સ આર બુચર્સ. આ સાહેબ ખુબાની હતી. આ વર્લ્ડ રેકોર્ડ સર્જાયો છે, 9 મિનિટમાં ગર્ભાશય કાઢવાનું ઓપરેશન કરવું, એ વર્લ્ડ રેકોર્ડ છે. અફસોસની વાત એ છે કે સચિન તેંડુલકર રેકોર્ડ તોડે છે ત્યારે કરોડો રૂપિયા વરસે છે એની ઉપર. અને એક ડોક્ટર જયારે નવો વર્લ્ડ રેકોર્ડ કરે છે ત્યારે કોઈને ખબર નથી પડતી. આ ગુમનામ છે, આ થેન્કલેસ જોબ છે, જેનો કોઈ ઋણ ચૂકવામાં જ આવતું નથી. ખબર જ નથી પડતી કે બહારના લોકોને કે અંદર શું થયું. ડોક્ટર ત્રિવેદી સાહેબની વાત ફરી વખત કરવા મેં ભરતભાઈને કહ્યું છે કે હું 1.5 કલાક માટે આવીશ, કશું પણ મહેનતાણું લીધા વગર આવીશ અને બોલી જઈશ ત્રિવેદી સાહેબ માટે. પણ ત્રિવેદી સાહેબની એક નાનકડી ઘટના મને બહુ ગમે છે. કેનેડામાં સૌથી વધારે ઇન્કમ ટેક્સ ભરતા હતા ત્રિવેદી સાહેબ. એ દબદબો છોડીને ગુજરાત આવ્યા, દાયકાઓ સુધી સંઘર્ષ કર્યો અને અમદાવાદની છાતી માથે કિડની ઇન્સ્ટિટ્યૂટ વર્લ્ડ ક્લાસ એણે સ્થાપના કરી, જ્યાં દર વર્ષે 550 કિડની ટ્રાન્સપ્લાન્ટના ઓપરેશનો થાય છે. સાહેબનો સંઘર્ષ મેં જોયો છે, સાહેબની પીડાઓ મેં જોઈ છે. અને એક વખત મહેસાણાથી મેડિકલ એસોસિએશનના મિત્રોનો કહેણા આવ્યું કે શરદભાઈ, અમે કાર્યક્રમ રાખીએ છીએ, એમાં ચીફ ગેસ્ટ તરીકે ત્રિવેદી સાહેબને બોલાવવાના છે, અને અમારી વિનંતી છે કે તમે સાહેબ નડીને આવો. એ તો ચોક્કસ. ગાડી લઈને હું સાહેબના ઘરે રહેવા ગયો. હેમિલ્ટન સિટી કેનેડામાં 1962ના વર્ષમાં 8 મિલિયન કેનેડિયન ડોલર્સનો બંગલો ધરાવનાર ત્રિવેદી સાહેબ સિવિલ હોસ્પિટલના સરકારી ફ્લેટમાં, આમ તમને ફ્લેટ જોઈને ચિત્રી ચડે, દિવાલોના ધાબા પ્લાસ્ટરના પોપડા ઉખડી ગયા હોય, અને એમાં આ ફરિશ્તા જેવો ડોક્ટર બેઠો હોય. મેં તો સાહેબ કોના માટે આવ્યા તમે આ ફ્લેટમાં રહેવા માટે? તો હા સર, કારણ કે મારા વતનના ગરીબ દર્દીઓને મારી જરૂર હતી, એટલે હું આવ્યો છું. સાહેબ પાસે ગાડી નહોતી, ત્યાં 3-4 ગાડીઓ હતી. સાહેબ પાસે એક કાર નહીં, મારી કારમાં બેસાડી અને હું એમને લઈ ગયો મહેસાણા. કાર્યક્રમ પતાવીને પાછા આવતા લગભગ રાતના 1 વાગી ગયા. હાઈવે ઉપર પહોંચ્યા ત્યારે 1.5 જેવું થયું હશે, અને સાહેબને અચાનક, શિયાળો હતો, ઠંડી હતી, સાહેબને બ્લેક કોફી પીવાની બહુ ગમે, એટલે મને કહે શરદ, કેમ બ્લેક કોફી મળી શકશે? અને બાળક જેવા નિર્દોષ, એમને ખબર ના પડે કે બહાર કાળું અંધારું છે, સુમસામ છે, કાતિલ ઠંડી છે, અહીંયા તાપણું એ ના દેખાય, ત્યાં કોફી તમને કોણ કરી આપે? એમણે સહજ રીતે બોલાઈ ગયું કે શરદ, બ્લેક કોફી પીવાની ઈચ્છા થઈ છે, મળી શકે? મેં તો સાહેબ તપાસ કરું, એટલે હું બારીમાંથી નજર રાખતો હતો, અને અચાનક એક જગ્યાએ મને આશાનું કિરણ દેખાયું.
પેલું ત્રણ બાજુએ પેલું કઈ તાડપત્રી જેવું બાંધીને કોઈએ ચાની કીટલી જેવું કર્યું હતું અને ત્યાં એક ગરીબ માણસ બધો સરંજામ સમેટી રહ્યો હતો. એનું નાનકડું ગેસ ને એનું નાનકડું સિલિન્ડર ને તપેલી ને તવે પેલું ગળણી ને થોડાક બે ત્રણ ડબલા બધું મૂકતો હતો. એટલે મેં તું ઉભો ભાઈ ગાડી ઉભી રાખી નીચે ઉતરો હું. મેં તું ચા કોફી કઈ મળશે? એટલે મારા માટે ચા અને સાહેબ માટે કોફી. તો કે ના સાહેબ બધું ખલાસ થઈ ગયું છે, હવે તો દુકાન વસ્તી કરું છું. મેં તું શું નથી? એટલે કે દૂધ નથી સાહેબ, દૂધ ખલાસ છે. મેં તું ચા ખાંડ અને કોફી છે? તો કા છે. તો મેં તો તું એક કપ બ્લેક કોફી બનાવી દે, પાણી નાખીને ખાલી ઉકાળીને દૂધ વગરની. હવે એની ઈચ્છા નહોતી, મોડું થઈ ગયું હતું. અને આવો લપીદાસ ગ્રાહક એટલે એણે મને ટાળવા માટે કીધું કે સાહેબ 50 રૂપિયા થશે એક કપના. એ વખતે 50 રૂપિયા ભાવ નહોતો, 20 રૂપિયામાં મળી જતી હતી. એટલે એણે કોફી ન બનાવવાનો ભાવ કીધો મને. અને મારા માટે, મારે કોના માટે બનાવવાની હતી? ત્રિવેદી સાહેબ માટે. 2000 કપ કીધું હતું મારા પાસે. મેં ધોળ બનાવો, એણે બનાવી. ઠંડી બહુ હતી એટલે બરાબર કોફી તૈયાર થઈ ગઈ. પછી મેં સાહેબને નીચે ઉતારી દીધું, સાહેબ આવો નીચે. ત્રિવેદી સાહેબ ધ્રુતા ધ્રુતા વૃત્ત થઈ ગયા હતા, આવ્યા નીચે અને બ્લેક કોફી પીવા મળ્યા. પેલો ગરીબ માણસ ધારી ધારીને એમને જોયા કરે. પછી મને પાસે બોલાવ્યો, મને કે આપણા કિડનીવાળા ડૉક્ટર સાહેબ તો નહીં? મેં તો એ જ છે. અરે કે સાહેબ, મારા તો કે ભાગ્ય ખુલી ગયા. મેં તો કેમ? તો કે વર્ષો પહેલાં મારી પત્નીની કિડની ખરાબ થઈ ગઈ હતી અને હું કિડની ઇન્સ્ટિટ્યૂટમાં ગયો તો મારી ઘરવાળીની જિંદગી આમણે બચાવી છે. અને મને એમ થતું હતું કે મારી ચામડીના જોડા સીવડાવીને સાહેબના પગમાં પહેરાવું તો ઓછા પડે. એ સાહેબ આજે રાત્રે આવા ટાઈમે 2 વાગે મારે આંગણે આવ્યા છે કે કોફી પીવા. મને લાગ્યું કે હથોડો ગરમ છે, હવે લોટું ગરમ છે, હથોડો ફોકવો જોઈએ. એટલે મેં તું કેટલા 50 રૂપિયા થયા? એટલે કે સાહેબ સાહેબ એક પૈસો નહીં લો, એક પૈસો પણ નહીં લો. મેં તો ઓકે, જેવી તારી મરજી. પછી થોડી વારથી સાહેબ તો જે કોફી પીતા હતા ફરી પાછો પેલા માણસે મને બોલાવ્યો. મને કે સાહેબ એક પ્રશ્ન પૂછવો છે. મેં તો બોલ. જો ભારતના ગરીબ માણસો કેટલા ડરપોક હોય છે અને કેટલા ભોળા હોય છે. એક ગરીબ માણસે મને પૂછ્યું કે મારે આ ત્રિવેદી સાહેબને પગે લાગવું છે, લગાય? સાહેબ આધા જમાનામાં લોકો કોઈને લાફો મારતા વિચાર નથી કરતા, આ ગામડાના ભોળા લોકો પગે લાગવા માટે પૂછે છે. કાટલો મોટો માણસ, કોટ પેન્ટ પહેરેલા છે, ટાઈ પહેરેલી છે, અને મારા જેવો ગંદો ગરીબ માણસ પગ માપડે તો કેવું લાગશે? મેં તું લાગ, તું તારે શાંતિથી લાગ, હિંમતથી. અને એ માણસ રાતના 2 વાગે લાકડીથી પડી ગયો સાહેબના પગમાં. મારે એને માંડ ખભા પકડીને ઊભો કરવો. ગાડીમાં બેઠા પછી સાહેબે પૂછ્યું, સરસ ચમત્કાર કેવી રીતે થયો? સાહેબ તમે જ કર્યો છે આ ચમત્કાર, મેં નથી કર્યો. સાહેબ જ્યારે અમેરિકામાં ભણતા હતા પીટર્સબર્ગ યુનિવર્સિટીમાં, ત્યારે એમના સાહેબ હતા ડૉક્ટર થોમસ સ્ટાર્ઝલ. એનો લેખ લખવાની મને ખૂબ મજા આવી. ખૂબ મજા એટલે અવર્ણનીય કલ્પના. ડૉક્ટર માત્ર ભારતમાં સારા છે એવું નથી, દુનિયામાં બધે જ ફેલાયેલા છે. અને ડૉક્ટર થોમસ સ્ટાર્ઝલને હું કહીશ કે ઓલ ટાઈમ ગ્રેટ, આખા વિશ્વના દરેક જમાનાને અતિક્રમીને તમે ગણો તો જે શ્રેષ્ઠ ડોક્ટરોને મૂકી શકાય આંગળીના ભેઢે, એમાંના એક ડોક્ટર સ્ટાર્ઝલ હતા. અમેરિકન હતા, વ્હાઈટ, અને ટ્રાન્સપ્લાન્ટ સર્જરીના ભીષ્મ પિતામહ કહેવાય. આજે પ્રત્યારોપણની સર્જરી છે એ પછી હાર્ટની હોય, કિડનીની હોય, લીવરની હોય, કોઈ પણ એક અંગ કાઢીને શરીરમાં બીજું અંગ બેસાડવું, એના પાયોનિયર, એના નિષ્ણાત એ ડોક્ટર સ્ટાર્ઝલ હતા. અને જે ઓડિયન્સમાં કોઈ ડોક્ટર હશે તો જાણતું હશે, કદાચ નિરંજનભાઈ આવ્યા હશે તો. હા હા, નિરંજનભાઈ, કે સૌથી અઘરું લીવર ટ્રાન્સપ્લાન્ટ કહેવાય છે. એટલા માટે કે લીવર છે ને એ આપણા ઘઉંનો લોટ આપણે બાંધીએ ને પિંડો,
એના જેવું પોચું હોય છે. હવે તમે કલ્પના કરો, બહેનોનું હું ચેલેન્જ આપું છું, ઘરે જઈને ટ્રાય કરજો. બાંધેલા લોટનો ઘઉંનો પીંડો હોય એને બે ભાગમાં ડિવાઈડ કરી નાખો હાફ હાફમાં, પછી સોય દોરાથી એને સાંધવાનો પ્રયત્ન કરો. શું થશે, સોય પરોસો બેમાંથી અને જે ગાંઠ પાડશો એટલે નીકળી જશે દોરો, કારણ કે એમાં પકડાશે નહીં. આ લીવર છે ને એ લોટના પીંડા કરતાં પોચું હોય છે. હવે સાહેબ, ડૉક્ટર થોમસ સ્ટાર્ઝલ પોતાની પિટ્સબર્ગ યુનિવર્સિટીની ઓપરેશન થિયેટરમાં એક પેશન્ટની સર્જરી કરતા હતા. કયા જ કરવું પડે, તપ છે. જે ઋષિ મુનિઓ 12 વર્ષ તપ કરતા ને એમાં 7 કલાક 8 કલાક 12 કલાક સર્જરી ચાલે, કંઈ નક્કી નહીં. અને લીવર એ એટલું જટિલ ઓર્ગન છે કે એમાં જો એ ન હોય ને તો માણસ મરી જાય. ફેફસા બે આપ્યા છે, આંખ બે આપી છે, કાન હાથ પગ બધું બે આપ્યું છે, લીવર અને હૃદય એક એક જ આપ્યા છે. તમે માણસનું લીવર કાઢી લો તો માણસ જીવી ન શકે. હવે એવા એક પેશન્ટની લીવરની સર્જરી ડૉક્ટર સ્ટાર્ઝલ કરતા હતા અને ત્યારે દુનિયામાં ક્યાંય થતી નથી, માત્ર એ કરતા હતા અને પૂરા 12 કલાક લાગી ગયા. હવે આ વાત એ બાજુ રાખીએ છે, કટ્ટુ એ પિટ્સબર્ગથી થોડે દૂર, કેટલાક કિલોમીટર્સ દૂર, બીજી એક હોસ્પિટલમાં, બીજા શહેરમાં બીજી હોસ્પિટલમાં એક સાવ નાનકડા બાળકની, 4 કે 5 વર્ષનું બાળક બાલ્કનીમાંથી પડી ગયું અને નીચે સળિયો હતો એના પર પડ્યું અને એનું લીવર ફાટી ગયું, સીધો સળિયો ખૂંચી ગયો. એની માની આંખનો તારો લઈને માતા પિતા હોસ્પિટલમાં રહેવા, ત્યાંની હોસ્પિટલમાં ત્યાંના ડૉક્ટરોએ કીધું કે આ લીવરને સાંધવું પડશે, એટલે એ સર્જરી ચાલુ થઈ. અંદરથી લોહીના ફુવારા છૂટે, રોકાય જ નહીં કોઈ રીતે. અને પેલા લોકો અણગળતા, એ ડૉક્ટર સાજલ નહોતા, રૂટીન સર્જન હતા, અને ટાંકા મારીને છૂટી જાય દોરો હાથમાં, ટાંકા મારીને દોરો નીકળી જાય. એટલે એટ વન પોઈન્ટ ઓફ ટાઈમ એ લોકોએ કહી દીધું બહાર આવીને એના સગાને કે ભાઈ તમારું બાળક બચી નહીં શકે. એટલે એની મા તો કોલેપ્સ થઈ ગઈ, ધરતી ઉપર પડી ગઈ. બચાવો કે મારા દીકરાને કેમ બચી ન શકે, તો કે આખા જગતમાં એને બચાવી શકે એવો એક જ ડૉક્ટર છે, એ છે ડૉક્ટર થોમસ સ્ટાર્ઝલ, અને એ અહીંયા નથી. તમે અહીંથી બાળકને ત્યાં લઈ જાઓ તો કે કેવી રીતે લઈ જવાય, કે બાળક તો બેભાન છે અને એક બાજુથી લોહી ચડતું જાય છે અને બીજી બાજુથી ધોધ નીકળતો જાય છે. પેલા ડૉક્ટરે કીધું કે કદાચ ડૉક્ટર સ્ટાર્ઝલને આપણે અહીં બોલાવીએ જો આવતા હોય તો, અત્યારે ફ્રી હશે કે નહીં. રાતના 11-12 વાગ્યા હતા, ડૉક્ટર સ્ટાર્ઝલ સવારે 7 વાગ્યાથી ઓપરેશન થિયેટરમાં ઘૂસેલા, રાતના 11-12 વાગે હજી નીકળ્યા નહોતા, થાકીને ચૂર ચૂર થઈ ગયા. આ પેલું એસટીના બસના ડ્રાઈવર જેવું નથી કે લોંગ રૂટની જર્ની હોય તો ડ્રાઈવર બદલાય વચ્ચે. એટલે ડૉક્ટર સાજલને ફોન ગયો ત્યાં હોસ્પિટલમાં, પેલી નર્સે ઉપાડ્યો અને સાહેબને આપ્યો કે સાહેબ ફલાણા સિટીમાંથી ફોન છે. એટલે સાહેબ કે ના પાડી દો કે મારાથી નહીં નીકળાય, હું ખૂબ થાકી ગયો છું, મારે એટલું બધું થાકી ગયો છું કે આ ઓપરેશન પેતા પછી હું ઊભો પણ નહીં રહી શકું. અને સામે છેડે જવાબ પડ્યો, એ જવાબ પેલા રિસીવરમાંથી પેલી સ્ત્રીએ સાંભળ્યો હશે, બાળકની માતાએ, એને રિસીવર ચૂંટવી લીધું અને જોરથી બરાડો પડ્યો કે ડૉક્ટર સ્ટાર્ઝલ, તમે સ્ટાર્ઝલ નથી, તમે જીસસ ક્રાઇસ્ટ છો, આવો છો કે નહીં. ડૉક્ટર સ્ટાર્ઝલ કીધું કે યસ આઈ એમ કમિંગ. આ સર્જરી પૂરી થઈ, સાહેબ હજી તો ગ્લોવ્સ કાઢીને હાથ ધોતા હતા, હજી ગાઉન કાઢ્યો નહોતો. ત્યાં એમની હોસ્પિટલની ટેરેસ ઉપર હેલિકોપ્ટર લેન્ડ થયું, સાહેબ બેસી ગયા પોતાની ટીમ સાથે. આ ડૉક્ટર ટોડો જાપાનના એમના આસિસ્ટન્ટ હતા, એમની સાથે શીખતા હતા. એને લઈ હેલિકોપ્ટર બેસીને ડૉક્ટર સાહેબ ત્યાં પહોંચ્યા. ત્યાં જઈને બીજા 12 કલાકની સર્જરી થઈ, બીજા 12 કલાક, અને છોકરો બચી ગયો. આવી ઘટના વિશ્વમાં ક્યારેય નોંધાઈ નથી કે એક ડોક્ટરે સતત 24 કલાક ઓપરેશન કર્યું હોય. આ આપણે કહેવાય ને કે વધુમાં વધુ એમ કે 5 કલાક બેટિંગ કરી છે, અને કોઈ આપણા બેટ્સમેન માટે કહેવાય છે કે એને 5 દિવસ બેટિંગ કર્યું છે અને બરાબર, પણ 24 કલાક સતત સર્જરી કરી હોય ઉભા રહીને ખાધા પીધા વિના, એ રેકોર્ડ, વર્લ્ડ રેકોર્ડ.
આજ સુધી અનબ્રોકન છે અને ડોક્ટર સ્ટાઝલના નામે છે. અને બધા મેં શું મેળવ્યું? મેડિકલ સાયન્સના રેકોર્ડ મેળવ્યો, પેલી સ્ત્રીને દીકરો મેળ્યો, જીવી ગયો. સ્ટાર્ઝલ સાહેબને શું મેળ્યું જાણવું છે? જ્યારે પાછા પોતાના ઘરે આવ્યા ત્યારે એમના રેફ્રિજરેટર ઉપર એક ચિઠ્ઠી લખેલી હતી સ્ટીકરથી, એમની પત્ની લખીને ગઈ હતી કે તમારી સાથે લગ્ન કર્યા ત્યારે મને ખબર નહોતી કે તમારા માટે તમારા દર્દીઓનું મહત્વ તમારા પરિવાર કરતાં પણ વધારે છે. હું તમને આ મિનિટે છોડીને જઈ રહી છું. ડિવોર્સ થતી રહી. થોમસ સ્ટાર્ઝલના 3 સંતાનો હતા, 2 દીકરાઓ અને 1 દીકરી. એને ઉછેરવા અને કામ ચાલુ કરવું. એનો દીકરો હતો ને એ આ બહુ દુઃખી થઈ ગયો જોઈને કે મારો બાપ આટલો ઉમદા. સાહેબ તમે કલ્પના તો કરો કે આજે જગતના મહાન પુરુષોના નામ ગણાય છે, અબ્રાહમ લિંકન, મહાત્મા ગાંધી, કેવા કેવા નામો, લેનિન, ક્યાંય સ્ટાર્ઝલનું નામ નથી. કોઈ નોંધ નથી લીધી આ માણસની. સૌથી મહાન લિસ્ટમાં પેલો મુકાય ને તો આ સ્ટાર્ઝલ મુકાય. પણ મેં કીધું ને કે ડોક્ટરોના જે કરિશ્માઓ છે એની જે કરામતો છે ને એ બધી ચાર દિવાળની અંદર બંધ હોય છે, બહારના જગતને ખબર નથી પડતી. અને ડોક્ટર સ્ટાર્ઝલના દીકરાએ નક્કી કર્યું કે મારે જીવન પર લગ્ન નથી કરવું. આ લગ્ન સંસ્થા ઉપરથી મને વિશ્વાસ ઉઠી ગયો છે કે મારા બાપ જેવા ઉમદા માણસે છોડીને જો મારી માં જતી રહી હોય તો મારે કોઈ સ્ત્રી ઉપર વિશ્વાસ જ નથી કરવો. એ માણસ 40-42 વર્ષ સુધી કુંવારો રહ્યો. સ્ટાર્ઝલ સાહેબ હજી જીવે છે, 98-99 ઉંમરના હજી છે. અમદાવાદ આવી ગયા છે, હું મેળવું છું એમને. વેરી નોબલ પર્સન. સ્ટાર્ઝલ સાહેબ એના દીકરાને કીધું કે બેટા મારી સલાહ માનીશ? તો કે શું? તો કે આખી સ્ત્રી જાતિ ખરાબ નથી હોતી, સારી સ્ત્રી જોને તું પરણી જા. સાહેબ પેલો કે ક્યાં છે સારી સ્ત્રી, મને તો કોઈ દેખાતી નથી. અને સાહેબ ભારતે સીનો ટટ્ટાર કરીને સાંભળવા જેવી વાત હવે આવે છે કે સ્ટાર્ઝલ સાહેબે કહ્યું કે ગેટ મેરિડ વિથ એ ઇન્ડિયન વુમન. અને એ છોકરાએ ભારતની સ્ત્રી સાથે લગ્ન કર્યા જે આજ સુધી એને છોડીને ગઈ નથી. ડોક્ટર ટોડો એમના શિષ્ય, એમણે ગુરુનું નામ રોશન કર્યું. આ ઘટના મેં લખી ને ત્યારે મેં કીધું ને કે વાર્તા લખાય છે તમે વાંચો છો, પણ પછી જે બને છે ને તમને ખબર નથી પડતી. અને હું દર વખતે બધું લખતો નથી કે શું શું બન્યું. આ સ્ટાર્ઝલ સાહેબની વાત લખી એમાં ડોક્ટર ટોડોનો ઉલ્લેખ હતો. એ વાંચીને કચ્છમાંથી એક ગરીબ બાપ એની દીકરીને લઈને ત્રિવેદી સાહેબ પાસે આવ્યો કે સાહેબ મારી દીકરી મેલેરિયામાં પટકાઈ હતી ને એનું લીવર સિરોસિસ થઈ ગયું છે. નાનકડી 14-15 વર્ષની ઉંમર હતી, તો એનું લીવર ટ્રાન્સપ્લાન્ટ ના કરી આપો. હવે અહીંયા તો થતું નહોતું, ત્યારે હવે થાય છે. હવે ડૉક્ટર પ્રાંજલભાઈ કરે છે સરસ મજાનું, પણ ત્યારે 97-98 નહોતું થતું. અને ત્રિવેદી સાહેબ કે ના અહીંયા તો થતું નથી. તો કે ભારતમાં બીજે ક્યાંય? તો કે સર ગંગારામ હોસ્પિટલ દિલ્હીમાં શરૂઆત થઈ છે, પછી રિઝલ્ટ બહુ એન્કરેજિંગ નથી. તો કે તો ક્યાં જવું પડે? એટલે કે કા સ્ટાર્ઝલ પાસે જવું પડે અને કા ટોડો પાસે જવું પડે. ટોડો તો પાસ થઈને જતા રહ્યા જાપાનમાં, અને જાપાનમાં બહુ મોટું કામ જેવું ત્રિવેદી સાહેબે અહીં કર્યું કિડની બાબતમાં, એવું ડોક્ટર ટોડોએ જાપાનમાં જઈને બહુ વિરાટ ફળક ઉપર કામ કર્યું. એટલે પેલા ગરીબ બાપે કીધું કે સાહેબ હું તો જાપાન કેવી રીતે જઉં, પણ ટોડો સાહેબ ના આવી શકે. સાહેબ ત્રિવેદી સાહેબે સ્પેશિયલ તારીખ નક્કી કરી, ડોક્ટર ટોડોને રિક્વેસ્ટ કરી, ચોખ્ખું કીધું કે તને 1 રૂપિયો પણ નહીં આપું સર્જરીના. મારો દેશ ગરીબ છે અને એમાં પણ આ ગરીબ પેશન્ટ છે, 1 રૂપિયો નહીં આપું, તું આવીશ? ડોક્ટર ટોડોએ કીધું કે 1 શરત આવીશ. તો કે શું? તો કે વિમાનની ટિકિટના પૈસા પણ તમારે નહીં આપવાના, મારો હોટલમાં રહેવાનો જમવાનો ખર્ચ પણ હું ભોગવીશ અને હું આવીશ. પણ મારે ઓપરેશન થિયેટરના ટન જોઈએ, જાપાનનું અમારું જે છે એની સમકક્ષ. સાહેબ કે એ મારું કામ, 1 મહિનાની અંદર ઓપરેશન થિયેટર સાધન સજ્જ કરી દીધું, એસેપ્ટિક પ્રિકોશનથી બેક્ટેરિયા ફ્રી. ડોક્ટર ટોડો આવ્યા, સર્જરી કરી ગયા, લીવર ટ્રાન્સપ્લાન્ટ કરી ગયા, ગુજરાતનું ફર્સ્ટ લીવર ટ્રાન્સપ્લાન્ટ.
અને નિશુલ્ક થયું એક પણ પીસો લીધા વગર અને ટોળો સાહેબ ગયા પાછા. બહુ નિર્ભાર થઈ ગયો છું, હું કરું એ જગ જ્ઞાનતા એ હું બરાબર માનું છું. મોર્નિંગ મંત્ર લખું છું, મને લાગે છે કે આ જગતમાં મેં કશું જ કન્ટ્રીબ્યુશન નથી કર્યું, પણ જ્યારે આ ડૉક્ટર ટોળોની ઘટના યાદ કરું છું ત્યારે મને થાય છે કે ડૉક્ટરની ડાયરી 30 વર્ષથી હું લખતો આવ્યો છું ને, એનું જો સામટું મને જો કંઈ બદલો મળી ગયો હોય ને તો આ એક કેસમાં મળી ગયો છે. કે ગરીબ બાપની દીકરીનું ઓપરેશન વિશ્વનો શ્રેષ્ઠ સર્જન જાપાનથી આવીને કરી જાય મફતમાં અને દીકરીનો જીવ બચી જાય, તો મને કેટલો મોટો પુરસ્કાર મળી ગયો કહેવાય. નોબેલ પ્રાઇઝ છે ને સાહિત્યનું, એ આની પાસે પાણી ભરે છે. ઘણી બધી સંસ્થાઓ માટે પણ લેખો, મંથન સંસ્થા, કિડની ઇન્સ્ટિટ્યૂટ, રક્તપિત્તની સુરેશ સોની અને ઇન્દિરાબેન સોનીની સંસ્થા, નીરુબેનનો આશ્રમ મંથન, ત્યાં ગોરજ મુનિ સેવાશ્રમ અનુબેન ઠક્કરની સંસ્થા વિશે લેખું, ડૉક્ટર ભરત ભગતના પોલિયો ફાઉન્ડેશન વિશે લેખું. એક આ રાજકોટના જે એક બેન, એણે થોડા દિવસ પહેલાં ભગત સાહેબને ફોન કરીને કીધું કે અમારે સંતાન નથી, અમારી તમામ સંપત્તિ અમે પોલિયો ફાઉન્ડેશનને ડોનેટ કરવા માગીએ છીએ, તમે લેશો? ભગત સાહેબે પૂછ્યું કે તમે ક્યાંથી મને ઓળખો, તો કે ડૉક્ટર શરદ ઠાકરના લેખોમાં તમારું વારંવાર આવે છે એટલા માટે. તો અને ભગત સાહેબ કેવા સજ્જન માણસ છે, એમણે તરત જ એ આખી જે વાત છે એમના વચ્ચે જે વ્યવહાર થયો એ મને લખી મૂક્યો અને મેં એ બેનનો ફોન કરીને આભાર માન્યો. એ રાજકોટના જ બેન છે, મને ખબર નથી એમને ખ્યાલ હશે કે નહીં આજના કાર્યક્રમનો. પણ મિત્રો, આજે 29 વર્ષ થયા, ક્યારેક રાત્રે મોડી રાત્રે હું લખતો હોઉં છું, 12 વાગે, 1 વાગે, 2 વાગે, ત્યારે બહુ એકલો હોઉં છું, થાકી જાઉં ત્યારે બારીની બહાર નજર કરું બાલ્કનીમાંથી તો આખું અમદાવાદ ઊંઘતું હોય છે શાંતિથી ગાઢ નિંદ્રામાં, અને હું હતાશ થઉં છું અને વિચારું છું કે હું પણ ઊંઘી જાઉં સરસ મજાનો, શા માટે લખું છું, હું લખું કે ન લખું એનાથી શું ફરક પડે છે. પણ જ્યારે આવી ઘટનાઓ બને છે, લેખ લખાઈ ગયા પછી આટલી વિશાળ સંખ્યામાં એનો પ્રતિસાદ મળે છે, લોકો લાખો રૂપિયાના ડોનેશન આપી જાય છે, સંસ્થાઓને પગભર કરી જાય છે, એક એક સંસ્થાને 10-10 કરોડ રૂપિયાની થાપણો કરી આપી છે લોકોએ લેખો વાંચીને, ત્યારે મને થાય છે કે અડધી અડધી રાત્રે હું જે ઉજાગરા કરું છું એ લેખે લાગે છે અને હું લખતો રહું છું. કોઈ મને પૂછે છે કે મોર્નિંગ મંત્ર લખો છો ને તમે, ધ્યાન ધરો છો, મેડિટેશન કરો છો, બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને તમને ઈશ્વર મળશે? એ તો મારે ઈશ્વરને મેળવવો જ નથી, મને તો મળી ગયો છે ઈશ્વર. મારે પેલું ગળામાં મફરની જેમ સાપ વીટાળી અને જટામાં ચંદ્રને ગંગા ધારણ કરેલા મહાદેવ પામવાની એવા મને કોઈ ઝંખના નથી, કારણ કે મેં જીવતા જાગતા માણસોમાં જે ભગવાન રહેલું છે ને એને પામી લીધો છે. અને મારી કલમ મને દરિદ્ર નારાયણ સુધી લઈ ગઈ છે. 10,000 ઘટનાઓ છે, તમે મને 1 મહિનાનો સમય આપો ને 30 દિવસની 1.5 કલાકની પારાયણ કરવાનો, તો પણ મારું મટીરિયલ ઓછું પડે, રાત્રે વધી પડે. એટલે અંતમાં હું એટલું જ કહીશ કે મુંબઈના કવિ હિતેન આનંદપરાનો શેર છે જે મને દોડતો રાખે છે, મારું એ ચાલક બળ છે, મારી અંદર જે લાગણી છે ને એને આબાદ રીતે વ્યક્ત કરે છે. ક્યાંક ખૂટે, ક્યાંક તૂટે, તે છતાં લખતા રહો. કલમમાં શાહી ખૂટે ક્યારેક, ક્યારેક એની નીપ તૂટી જાય, તો પણ લખવાનું ચાલુ રાખો. ક્યાંક ખૂટે, ક્યાંક તૂટે, તે છતાં લખતા રહો. શક્ય છે આ માર્ગ પર આગળ જતા ઈશ્વર મળે. મને આ માર્ગ ઉપર ઈશ્વર મળી ગયો છે અને આટલી વિશાળ સંખ્યામાં આખો હોલ ભરાઈ ગયો છે, રાજકોટમાં આટલી સંવેદના ધરાવતા શ્રોતાઓ મોજૂદ છે એ જાણીને મને રાજીપો થયો અને મારી રિઝોર્ટમાં આવી ગયેલી ટાંકીમાં નવું પેટ્રોલ પુરાવ્યું. હું બમણા ઉત્સાહથી રહીશ. આભાર. ભરતભાઈએ કહ્યું હતું કે 1.5 કલાકનું પ્રવચન આપજો અને 1.5 કલાક ક્વેશ્ચન આન્સરનું સેશન રાખીશું. આપણે કાર્યક્રમ 20 મિનિટ મોડો શરૂ થયો છે,
મને ખબર નથી કે સવાલ જવાબ માટે સમય છે કે નહીં, જો હોય તો હું બે ચાર સવાલો લઈશ અને નહીતર આપણે છૂટા પડીએ. ડૉક્ટર નિરેન્દ્રભાઈ પરીખ પધાર્યા છે, અમરીશભાઈ મોદી. નિરેન્દ્રભાઈ પરીખ અને પ્રતિમાબેન એ રાજકોટના સૌથી પહેલું કપલ ગાયનેકોલોજી સિનિયર મોસ્ટ. એમને સંતાનમાં એકમાત્ર દીકરી છે જે અમદાવાદ પરણાવી છે, એટલે એમના ઘરમાં જે બેડરૂમ ખાલી પડ્યો છે એમાં હું પ્રવેશી ગયો છું. પેશકદમી કરી દીધી છે, હવે ક્યારે મારા નામે દસ્તાવેજ કરે એની જ રાહ જોવાય છે. પણ એમની સજ્જનતા, એમની ખુલ્લી ઓફર છે કે શરદભાઈ જ્યારે પણ રાજકોટમાં આવો ત્યારે મારા ઘરે જ ઉતરવાનું છે, અમે ન હોઈએ ને અમદાવાદ રાજકોટમાં ન હોઈએ ને તો પણ તમને છૂટ છે. એને સ્ટાફને કહી દીધું છે કે આ મારા મિત્ર આવે એટલે તમારે એમને ઘરમાં આવવા દેવાના. માધવ રામાનુજની એક પંક્તિ યાદ આવી જાય છે, વિશ્વમાં એક એવું ઘર મળે, આ વિશ્વમાં એક એવું ઘર મળે જ્યાં કશાક કારણ વિના પણ હું જઈ શકું. ગુજરાતના દરેક શહેરમાં, તાલુકામાં, ગામડામાં મારે એક એક ઘર એવું છે, અને રાજકોટમાં તો લગભગ આખું શહેર એવું છે. કિનર આચાર્ય છે, અમરીશભાઈ છે, બધા જ કહે છે કે શરદભાઈ અમારા ઘરે જ ઉતરો. આ વખતે મને હાઈજેક કરી ગયા છે અમૃતભાઈ, અને એમાં મારા ઘણા બધા મિત્રોને નારાજ પણ કરવા પડ્યા છે. પણ ટુકડે ટુકડે વેચાતો વેચાતો મારા મિત્રોમાં હું જીવી રહ્યો છું અને મને ગર્વ છે એ વાતનો. ગુડ ઇવનિંગ સર. હાજી સર, મારું નામ હેમાંગ છે. હું પીડીયુ રાજકોટમાં સેકન્ડ એમબીબીએસમાં અત્યારે ભણી રહ્યો છું અને આ આપની કોલમ નિયમિત વાંચું છું. સેકન્ડ ઇયરથી જ ક્લિનિકલ પોસ્ટિંગ ચાલુ થઈ એટલે મારે ગયા અઠવાડિયે સાયકેટ્રી ડિપાર્ટમેન્ટમાં હતી અને ત્યાં બે અઠવાડિયા બેઠો વોર્ડમાં ઓપીડીમાં, એટલે એ વાત સમજાણી કે ખરેખર આપ જે કહો છો એ ખૂબ સાચું છે. અને હવે તો આટલા સમયથી હોસ્પિટલે જવાનું થાય છે, તો સર હું આપને એ જ પૂછવા માંગીશ કે મને પણ કંઈક લખવું છે કે જે હું જોઉં છું, જે હું સમજું છું એ મારે કલમમાં વાંચાઈને આપવી છે, તો હું વાંચવાનું શરૂ ક્યાંથી કરું? આપને આપ મને એને વિશે કંઈક જણાવો કે આપે શરૂ કર્યું તો આપે શરૂ કઈ રીતે કર્યું? બહુ 1992માં હું વિનોદ ભટ્ટને મળવા ગયો હતો, હાસ્ય લેખક આપણા, મારે પડોશમાં જ રહી છે, બહુ નજીકમાં, અને અમે કંઈક વાત કરતા હતા ને એમાં મારાથી બે ચાર વાક્ય કંઈક એવા બોલાઈ ગયા કે એમણે કીધું મને કે શરદભાઈ તમે સાહિત્યિક કક્ષાનું બોલી શકો છો, તમે લખતા કેમ નથી? ત્યારે મેં આ જ પ્રશ્ન પૂછ્યો હતો કે કેવી રીતે લખવું એ મને ખબર નથી, એટલે એમણે મને સલાહ આપી હતી કે કલમ ઉપાડતા પહેલાં 1000 પુસ્તકો વાંચો. 1000 એટલે મેં ધીમા અવાજમાં શરમાતા શરમાતા કહ્યું હતું કે વિનોદભાઈ મેં 15000 પુસ્તકો વાંચ્યા છે, ચાલશે? તો એ હસી પડ્યા હતા. એણે એની સ્ટાઇલથી કીધું હતું કે તો શરદભાઈ મને પૂછવા પણ નહીં રોકાતા, ઘરે જઈને સીધી કલમ ઉપાડો લખવા માંડ્યો. એટલે પહેલાં પહેલું તો તમારે ભાષા તમારી પાસે હોવી જોઈએ, શબ્દ ભંડોળ હોવું જોઈએ, દરેક ભાવને વ્યક્ત કરવાની અભિવ્યક્તિની શૈલી હોવી જોઈએ. સાહિત્ય બીજું કશું જ નથી, જે ભાવ તમે અનુભવો છો એનું પ્રત્યાર્પણ કરવાનું છે, એટલે તમારે ભાવકો સુધી એ જ સંવેદના, એ જ તીવ્રતા સાથે એને પહોંચાડવાનું છે. દાખલા તરીકે મને પગમાં કાંટો વાગે એટલે હું ચીસ પાડું, બરાબર? હવે મારે લખવું છે તો હું શું લખીશ? હું રસ્તે જતો હતો, મને કાંટો વાગ્યો, મેં ચીસ પાડી, વાંચકોના મનમાં કોઈ અસર નહીં થાય. તમારે એવી રીતે લખવું જોઈએ કે મને જે વેદના થઈ છે ને એ વાંચકોના મનમાં થાય, એ મારે મારી સ્ટાઇલ વિકસાવવી પડે. એ બધી ક્રાફ્ટ છે. અને એટલા માટે હું કહું છું કે હું જ્યારે કોઈ લેખ લખું છું આવું સંવેદનાત્મક, અને લખતા લખતા હું જે રડું છું ત્યારે આખું ગુજરાત શા માટે રડે છે? કારણ કે એ અભિવ્યક્તિ છે. એટલે પ્રત્યાયન શીખો, ભાષા ભંડોળ જબરદસ્ત રાખો અને ખૂબ વાંચન કરો, બરાબર? 100% સરસ્વતી તમારી ઉપર ફૂલ વરસાવશે. હાજી નમસ્તે સર. નમસ્તે. વગડા વચ્ચે ટૂંકો, રમા ખીલ્યું ગુલાબ, ડોક્ટરની ડાયરી, સજનવા કે વીર સાવરકર, 82 પુસ્તકો છે, બધાનું નામ કેવી રીતે બોલશો? સર, શરદ ઠાકર ડોક્ટર ન હોય તો શું હોત? બહુ સરસ જવાબ છે. મારી પહેલી પસંદગી શું હતી? પહેલી પસંદગી હતી આર્મીમાં જોડાવાની. હું 98 વર્ષે ગયો હતો પણ મારી હાઇટ પણ ઓછી પડી અને વજન પણ ઓછું પડ્યું.
સો પાઉન્ડ કંઈક જોઈતું હતું, સો રતલ કે પાઉન્ડ કહેવાય, અને મારું વજન 88 રતલ થયું હતું. અને હું 2-3 દિવસ પછી ખિસ્સામાં પથ્થર ભરીને ગયો હતો અને પહેલાં એ પકડી પાડ્યો હતો મને કે પથ્થર કાઢ પહેલાં. મેં તો કેવી રીતે ખબર પડી? તો કે 3 દિવસમાં કોઈનું વજન 12 પાઉન્ડ ના વધે, એટલે એમાં હું રિજેક્ટ થયો. પછી બીજું મારી ઈચ્છા હતી, જો હું ડૉક્ટર ના થયો હોત તો મારે ટીચર થવું હતું, અને મારી પહેલી પસંદગી હતી હાઈસ્કૂલના ટીચર. એ જો હું ન બની શકો, ન બનવાનું કોઈ કારણ જ નહોતું, બની શકો પણ કદાચ એ પછીની પસંદગી હતી, તો કોલેજમાં પ્રાધ્યાપક થવું હતું. અને મારો ભણાવવા માટેનો પ્રિય વિષય મારો સંસ્કૃત હતો. હું સંસ્કૃતનો, જો હું ડૉક્ટર ના થયો હોત તો ખૂબ સારો સંસ્કૃતનો શિક્ષક થયો હોત, આજે મારું નામ ઘણું મોટું હતું. હેલો, હેલો, નમસ્તે સર. નમસ્તે, મારું નામ છે સંજય ઉપાધ્યાય. આપને મારે એ પૂછવું છે કે આપ ડૉક્ટરની ડાયરી અંતર્ગત લગભગ સત્ય ઘટનાઓ કે ડૉક્ટર વ્યવસાયને લગતી ઘટનાઓ વર્ણવો છો, અને રણમાં ખીલ ગુલાબમાં મારા ખ્યાલથી કાલ્પનિક કથાઓ લખો છો? ના, બધી સત્ય, બધી સત્ય કથાઓ. બધી સત્ય? અચ્છા અચ્છા, એ તો બહુ મળે છે. જી, કથાઓ જી, મારે હું 100 તો હું જોને 50 નો વરસાદ થાય છે. આપની શૈલી એટલી સરસ છે અને આપની પાસે વિષયોનું વૈવિધ્ય પણ એટલું છે, તો એવી એવી વાર્તાઓ આપ લખવાના છો કે લખશો? સાહિત્યને લગતો ગંભીર પ્રશ્ન છે, બહુ સાચો પ્રશ્ન છે. ઘણા બધા સાહિત્યકારો પોતે આ વાત નથી સમજતા કે અખબારી કોલમ એ અલગ વસ્તુ છે અને શુદ્ધ સાહિત્ય વાર્તા એ અલગ છે. તમે અખબારમાં જ્યારે તમારી કોલમમાં શુદ્ધ વાર્તા આપવા જાઓ છો ને, તમારી કોલમ રિજેક્ટ થઈ જાય છે, વાચકો બંધ કરી દે છે. અને એટલે જ જુઓ, દિવ્ય ભાસ્કર જ્યારે આવ્યું 2003માં, ત્યારે મારી સાથે ગુજરાતી સાહિત્યના દિગ્ગજ વાર્તાકારોની કોલમ ચાલુ થયેલી, 6 કે 8 મહિનામાં બધાની બંધ થઈ ગઈ. એટલે શુદ્ધ સોનું જે હોય છે ને, જોનસન એન્ડ જોનસનની લગડી, એ ગળામાં પહેરાતી નથી, એમાં તાંબુ ભેળવીને દાગીનો બનાવવો પડે છે. એટલે અખબારી કોલમ છે ને જે, એમાં થોડું તાંબુ ઉમેરવું પડે. જી, બરાબર. પણ આપ તો સાહેબ એક અક્ષરે પહોંચ્યા છો કે અખબારી કોલમમાં તો આપ લગભગ સર્વોચ્ચ સ્થાને છો. અમારી સાહિત્ય રસિકોની એવી ઈચ્છા છે કે શુદ્ધ સાહિત્યિક વાર્તાઓ કે નવલકથાઓ પણ આપ લખો તો આપની કલમનો લાભ. તો એના માટે એક જ બારે કરવું પડશે કે થોડાક સમય પછી હું મારી કોલમ બંધ કરી દઉં અને શુદ્ધ સાહિત્યિક લખો, જે ગુજરાતમાં 500 જણાથી વધારે કોઈ વાંચશે નહીં. બરાબર. અચ્છા, બીજી વાત કે મેં જ્યારે વાર્તા સ્પર્ધામાં અથવા તો વાર્તા માટેની કોઈ પેલી પ્લેટફોર્મ હોય એમાં જે મેં વાર્તાઓ લખીને મોકલી છે ને, એ જો તમારે ધ્યાનમાં આવી હોય ને તો એ સાવ અલગ છે. એમાં રણમાં ખીલું ગુલાબના કેવા કોઈ ગિમિક્સ તમને જોવા નહીં મળે, એમાં માત્ર તમને સાહિત્ય તત્વ જોવા મળશે. ચોક્કસ મેળવીને વાંચીશું. પણ આપ લખો એવી મારી મારી પોતાની અંગત મન તો મને છે, પણ આ માર્કેટમાં ચાલતું નથી, તકલીફ. ઓકે, હાજી. તમે કલ્પના કરો સાહેબ, મારે કોઈનું નામ નથી આપવું, જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા લેખકોની કોલમ બનતી ગઈ છે. નમસ્કાર સર. હા જી, મારું નામ અનસુયાબેન ઇંદ્રજી છે, બીએસએનએલ રિટાયર્ડ કર્મચારી. અને મારે ખાસ એ કહેવાનું છે કે મેં સિંહ પુરુષ પહેલા વાંચી હતી, પછી મારે આંદામાન નિકોબાર જવાનું થયું, એટલે ત્યારે મેં જેલ જોઈ એટલે મારી આખી દ્રષ્ટિ જ બદલાઈ ગઈ. કદાચ મને એમ થાય કે જો હું પહેલા ગયો હોત તો જે રીતે મેં જેલ જોઈ સિંહ પુરુષ વાંચ્યા પહેલા, તો હું એ દ્રષ્ટિથી જોઈ જ ન શકત એમ. અને એમ છતાંય જે તમારી પોલું ફેરવવાની ને જે સાવરકરની લખેલી છે એ ત્યાં તે ફોટોગ્રાફ જોયા ત્યારે મને મનમાં ખરેખર એટલું આમ એમ કે માન થઈ ગયું કે આ સાવરકર વિશે આટલું તો કદાચ કોઈ તમારી સિંહ પુરુષ ન વાંચી હોય તો ક્યારેય, એટલે ક્યારેય ખ્યાલ જ ન આવે એમ. અને અહીંયા બેઠેલા બધાએ લગભગ વાંચી જ હશે, પણ છતાંય મારી એવી રિક્વેસ્ટ છે કે વાંચી હોય તો એ બીજા બધાને વાંચવા માટે એ ખાસ આગ્રહ કરે એવી હું બધાને વિનંતી કરું છું. એટલી સરસ રીતે લખાયેલી અને સાવરકર વિશે ક્યારે કોઈ આટલું જાણી જ ન શકે. હું માનું છું કે સિંહ પુરુષના સર્જન માટે જ કદાચ ઈશ્વરે મારી પાસે આ ડૉક્ટરની ડાયરીના રણમાં ખીલું ગુલાબ કોલમ શરૂ કરાવી હશે, કારણ કે વર્ષો સુધી એ કોલમ ચાલતી રહી
મારો એક ચાહક વર્ગ ઉભો થયો, મને એક પ્લેટફોર્મ મારું નક્કી થઈ ગયું. એ પછી મેં સિંહ પુરુષ લખી, ત્યાં મારા સાહિત્ય જે પેલું લેખન હતું એનું ઇતિશ્રી આવી ગઈ કહેવાય, ક્લાઇમેક્સ આવી ગયું કહેવાય, અને મારો વાચક વર્ગ તૈયાર હતો એટલે એ લોકોએ બે હાથે વધાવી લીધી. જો હું લેખક તરીકે જાણીતો ના હોત તો કદાચ આ પસાર થઈ ગયું હોત, લોકોની નજરે ના ચડી હોત. પણ મારી જિંદગીનું શ્રેષ્ઠ મેં દિલથી કરેલું જો કામ હોય, મેં પ્રસ્તાવનામાં પણ લખ્યું છે કે આ નવલકથા કલમમાં શાય રેડીને નથી લખાઈ, આ તેજાબ આંસુ અને દેશપ્રેમ ઉમેરીને લખાયેલી નવલકથા છે. લીટીએ લીટીએ હું પેલી ઇન્ક પેનથી લખું છું, એ લેવા માટે પેલો સાદરામાંથી રાજભાસ્કર આવતો દર અઠવાડિયે, અને મારી હસ્તપ્રત એ વાંચે તો કે મને કે સાહેબ આમાં આ પાના ઉપર ત્રણ જગ્યાએ અક્ષરો ચેરાયેલા કેમ છે, મેં તો ત્યાં મારા આંસુઓ પડેલા છે. આ રીતે લખાયેલી નવલકથા છે. નમસ્તે સર. નમસ્તે, મારું નામ કમલ ત્રિવેદી છે. એટલે હું 1994 થી ગુજરાત સમાચારમાં તમારો જ્યારે આવતો ને ત્યારથી રેગ્યુલર રણમાં ખીલ્યું ગુલાબ ડોક્ટર ડાયરી વાંચક છું. અને હમણાં શોર્ટ ટાઈમથી મેં મોર્નિંગ માત્ર આપણું જે ડેઇલી આવે છે આધ્યાત્મિક પ્રગતિ માટેનો, એ હું રેગ્યુલર વાંચું છું ડેઇલી. એટલે મારે તો જનરલ પબ્લિકને પણ એવી આગ્રહ છે કે મોર્નિંગ માત્ર સાહેબ એટલો સરસ લખે છે આધ્યાત્મિક પ્રગતિ માટેનો, તો મારી એવી ઈચ્છા છે કે એવી લોકો બુક સાથે મળે એમ કરી કે દરેક મોર્નિંગ મંત્રમાં આવી જાય. એક ભાગ આવી ગયો છે અને બીજો ભાગ તૈયાર થઈ ગયો છે, અઠવાડિયામાં જ આવી જશે. એ 108 મણકાનો એક ભાગ ઉભરાવું છું. આપણા માળાના મણકા હોય છે 108, એટલે 108 લેવા થોડાક હપ્તા થશે, પછી જ્યારે હું કંટાળી જઈશ અથવા તમે કંટાળી જશો ત્યારે હું બંધ કરી દઈશ. બહુ સરસ આવે ડેઇલી, પણ નાનો હોય છે, બહુ સરસ લેખ છે આધ્યાત્મિક. નમસ્તે ડોક્ટર સર ઠાકર સાહેબ. હાજી, હું સતીશ ઠાકર. માનવતાવાદી ડોક્ટરો વિશે આપણે જે વાત કરી એટલે હૃદય ખરેખર આંસુઓથી ભરાઈ જાય છે. પણ મારે એક તમને કહેવાનું છે કે આજના ડોક્ટરો વિશે તમે એ સંદેશ આપો કે આજના ડોક્ટરો વિશે જ્યારે વાત સાંભળીએ છીએ, સગાવાળા આડોશી પાડોશી, ત્યારે ખરેખર સાહેબ એમ થાય છે કે આ આજના ડોક્ટરો આ કક્ષાએ પહોંચી જતા છે, અને અમુક સાચી હકીકત હશે, અમુક ખોટી પણ હશે, પણ થોડુંક તો એમાં સત્ય હશે જ. પણ આજના ડોક્ટરો વિશે તમે કંઈક એવો સંદેશો આપો એમ ડોક્ટરને ભગવાન માનીને લોકો પગે લાગતા હતા, પૂછતા હતા. મેં એવા ગામડાઓ જોયા કે જ્યાં ડોક્ટર આજથી 30-40 વર્ષ પહેલા ગુજરી ગયા હોય, આજે બીમાર માણસો એ બંધ દવાખાનાના બારણા પાસે જ શ્રીફળ વધારી આવે છે અને દર્દી સાજા થાય છે એવી માન્યતા ધરાવે છે. આ ડોક્ટરનું સ્થાન હતું. એ પછી અમારી પેઢી આવી, જ્યારે ખિસ્સું કપાય તો બસના પેસેન્જરો રાજી થતા હતા, અને હવેની પેઢી ડોક્ટરોની એ આવી છે કે દર્દીઓ એને મારે છે. પણ આ માત્ર ડોક્ટરો સાથે નથી બીનું. એક સમય હતો ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ, જેને જોઈને લોકો લાંબા થઈ જતા હતા, ઘર બાર ડિગ્રી ભણવાનું બધું છોડી દેતા હતા. પછીની પેઢી આવી કે જેમાં ઇન્દિરા ગાંધીના નાક ઉપર કોઈ પત્ર માર્યો હતો ચૂંટણીના પ્રચાર, તમને યાદ હશે, મારી પેઢીના જે લોકો છે એને યાદ હશે. અને હવે એવો જમાનો આવ્યો છે કે નેતાઓનું લોકો ધોતિયું ખેંચી લે છે, બોડીગાર્ડ્સ મૂકવા પડે છે. કહેવાનો મતલબ એ છે કે દરેક ક્ષેત્રમાં લેવલ નીચે ઉતરતું જાય છે. એ બિલ્ડર હોય, વકીલો હોય, બિઝનેસમેન હોય, બીજા ઉદ્યોગપતિઓ હોય. તમે વિચાર કરો, અમદાવાદની દરેક જાહેર સંસ્થાઓ, કોલેજો, ધર્મશાળાઓ, હોસ્પિટલો, આ બધું શ્રેષ્ઠીઓ દ્વારા બાંધવામાં આવેલું છે અમદાવાદના. અને એ શ્રેષ્ઠીઓ કે જે પોતે 3 થીગડા મારેલો જબ્બો પહેરતા હતા અને 10-10 કરોડનું દાન આપતા હતા. અને આજે તમે જુઓ કે દેશના ટોચના ઉદ્યોગપતિઓ કઈ રીતે પૈસા કમાય છે નંબર વન બનવા માટે. તો મીડિયોક્રસી બધામાં શતમુખ વિનિપાત પડે છે ત્યારે સઘળું પડે છે. એટલે માત્ર ડોક્ટરો નીચે નથી પડ્યા, બધા જ પડ્યા છે. અને અંગ્રેજીમાં એક કહેવત છે કે પીપલ ગેટ વોટ ધે ડિઝર્વ. લોકોને દરેક ક્ષેત્ર, ડોક્ટરની વાત નથી, નેતાઓ, ડોક્ટરો, વકીલો, બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ,
પ્રજાને એવા જ મળે છે જે એમને પાત્ર હોય છે. સર, હાજી સર, આપણે કોરોના શરૂ થયો, આપણું છેલ્લું લેક્ચર તમારું જ હતું અને એકલો જાણે રે એના વિષયમાં હતું, એટલે એ હવે પાછું બાકી રહ્યું. આજે આ થયું છે તારી એકલો જાણે રે, ચોક્કસ આવશે, ચોક્કસ આવશે. ત્યારથી પછી લોકડાઉન થયું, આપણું લેક્ચર હતું માર્ચ મહિનામાં. રેકોર્ડિંગ બંધ કરો તો સાચો જવાબ. પ્રિયકાંત ભાટિયા લોકોને ખબર ના પડે કે કાંતિ ભટ્ટ છે. પ્રિયકાંત ભાટિયાના લેખો વેચ્યા છો તમે ચિત્રલેખામાં, એ પ્રિયકાંત એટલે કાંતિ અને ભાટિયા એટલે ભટ્ટ. આવા બીજા ત્રણ ચાર નામ હતા જે કાંતિ ભટ્ટ લખતા. ના, એ બહાર નથી આવી, હું જરા ગભરાઈ ગયો છું, મને ગભરાવી દેવામાં આવ્યું. અહમ થી ઓમ સુધી એ પુસ્તકમાં નથી આવ્યું. એ તો પૂરું થાય ત્યારે આવશે ને પુસ્તક, પહેલા કરશે કદાચ મારા ગયા પછી કોઈ પ્રકાશિત કરે એવું બને. અમિતાભ બચ્ચનની નવલકથાનો જવાબ બહુ સરસ છે પણ હું આપી શકું એમ નથી. અહીંયા કોઈક મોબાઈલમાં રેકોર્ડ કરી લે પછી વાયરલ થાય છે, પછી મને ટ્રોલ કરવામાં આવે છે. બહુ કદાચ સૌથી વધારે રોમાંચક કિસ્સો એ છે, પણ એ અત્યારે થઈ છે. રંજન પંચા સર, મારા માટે, મારે તમારા માટે બે શબ્દો કહેવા છે. હાજી બોલો. બીજો સરદભાઈ, તમે છો તો લાગે છે આ ઉપવન, તમે જો અહીં છો તો આ લાગે છે ઉપવન. કલાકારનું ચિત્ર સંપૂર્ણ જાણે, જો તમે ન હો તો બધા કઈ ઉઠે કે વિધાતાથી કોઈ કસર રહી ગઈ છે. તમે છો તો લાગે છે આ ઉપવન. હા, પેલી પંક્તિની વાત કે એક જાણીતા શાયરે મારી ત્રણેય કોલમની એના ત્રણેય મિજાજને લઈને એક મુક્તક મારા માટે બનાવ્યું છે જે હું ક્યારેક રજૂ કરતો હોઉં છું. મોહબ્બતની મોસમ રણમાખી ગુલાબ, મોહબ્બતની મોસમ હું નામે શરદ છું. રહે યાદ કાયમ ડોક્ટરની ડાયરી, રહે યાદ કાયમ હું એવું દર્દ છું. પૂજારી ભલે હું સંવેદનાનો છું, પણ મળે કોઈ પડકાર પછી તો મરદ છું. બહુ બહુ સૌજન્યશીલ છું, બહુ વિનમ્ર છું. મને કોઈ પાંચ સાત લાફા મારે છે હું ખાઈ લઉં છું. હું ક્યારેય કોઈની કોમેન્ટો કે ગાળી રૂપ ક્યારે જવાબ આપતો નથી. ધીરજ, બહુ ધીરજ છે. બાકી એવા એવા મિત્રો છે કે મારા માટે માથા ઉતારી લે, પોતાના માથા ઉતારી આપણે સામેવાળા ઉતારી લે એક અવાજ કરું તો. પણ ક્યારેય હું હંમેશા ઝઘડતો નથી. કોઈના કડવા વેણ છે, કારણ કે અધ્યાત્મના માર્ગે હું જ્યારે સારું સારું લખું છું તો મારે એનું પાલન પણ કરવું પડે. પણ મને ક્યારેક એમ થાય છે કે શ્રીકૃષ્ણ અને શિશુપાલ વચ્ચે જે થયું તેવું ન થાય તો સારું, તો 99 ગાળો હું ખાઈશ અને પછી એવું ન બને કે 100 બી ગાળે હું પાછો સાવરકરના મિજાજમાં આવી જાઉં. પણ એવું નહીં થાય, હવે તો નહીં જ થાય, કારણ કે આગ છે ને એ ઠંડી પડી ગઈ છે. એમણે જ્યારે આજે કહી ત્યારે પેલો શેર યાદ આવે કે ગમે તેટલું રોકશો તોય એ બહાર થશે, ગમે તેટલું રોકશો તોય એ બહાર થશે, આંખોની જેલ તોડી આંસુ ફરાર થશે. આજે તમને સાંભળીને દરેકની આંખોમાં આંસુ આવી ગયા છે. અને સર, આપે જે આપની કોલમ થકી જે કામ કર્યું છે એ જાજુ ન કહેતા ફક્ત બે લાઈનમાં કહેવા માંગુ છું કે લખીને એક કોલમ, લખીને એક કોલમ તને અનેક આશાઓ જગાવી છે, લખીને એક કોલમ તમે અનેક આશા જગાવી છે, મુદ્દત હજારો લોકોના જીવવાની ઘણી વધુ લંબાવી છે. આ સાથે 54મા મણકાનો અંત કરું અને સંસ્થાના વાઇસ ચેરમેન જિમ્મી સરને
સ્ટેજ પર આમંત્રણ આપો કે તેઓ સ્ટેજ પર આવે અને શરદભાઈ ને પુસ્તક અને રૂમાલ વડે અભિવાદન કરે. સાહેબ બચાવો.